ગુડ મોર્નિંગ એવરીવન. અને આપણે આજે ફર્સ્ટ સેશનમાં મળી રહ્યા છીએ. આપણા એસે રાઇટિંગનો જે સ્પેશિયલ કોર્સ છે એને આપણે ઓફિશિયલી આજથી કિક સ્ટાર્ટ કરીશું. ચલો, તો આજે આપણે બહુ બધી પ્રેક્ટિસીસ કરીશું. અમુક બીજા પ્રપોઝ મોડેલ આપશું અને તમને પછી આગળ જે પ્રમાણે લાગે તમે સજેશન કરી શકો કે વેધર ધીસ મોડેલ વિલ વર્ક ઓર નોટ. ઠીક છે, તો આજે આપણે કયા કયા વસ્તુઓ કવર કરશું? આજે આપણે કરીશું કે જનરલ આસ્પેક્ટ ઓફ એન એસે શું છે એને આપણે ખાલી બ્રીફમાં લઈશું. કારણ કે મેજર જે કમ્પોનન્ટ છે ઓફ અ જનરલ આસ્પેક્ટ એને મારી ઈચ્છા છે કે આપણે જ્યારે બોડી ઓફ એન એસે ડિસ્કસ કરીએ કે એસેની અંદર કઈ વસ્તુઓ હોવી જોઈએ, રાઈટ? સો ઇટ ઇઝ ઇન ધેટ એરિયા વેર વી વિલ બી કવરિંગ ધેટ. અધરવાઇઝ ફોર ધ ટાઈમ બિંગ વી આર નોટ ગોઈંગ ટુ કવર કે ભાઈ જનરલ આસ્પેક્ટ ડિટેલમાં કયા છે, રાઈટ? વોટ વી આર ગોઈંગ ટુ ડુ, આપણે મેજરલી સમજીશું કે એસેનું ઇન્ટ્રોડક્શન કેવું હોય છે અને ઓવરઓલ એસે રાઇટિંગની ફિલોસોફી શું છે, રાઈટ? ટેકનિકલ ડિટેલ્સ ઓફ એન એસે લેટર, ફર્ધર આસ્પેક્ટ્સ લેટર. ફોર ધ ટાઈમ બિંગ આપણે ફોકસ કરીશું કે ઇન્ટ્રોડક્શન કેવું હોવું જોઈએ, બરાબર? અને જનરલી એસે લખતી વખતે આપણે કઈ કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ, રાઈટ? So again, as I told you, it is at least 40 marks for another class 2-3 exams where they have mains. અને બાકીના કેસીસમાં કે જ્યાં મેન્સ અને એસે નું અલગ પેપર છે ત્યાં એનું વેઇટેજ ગોઝ as high as 190, that is 150 plus 20 plus 20, right? હવે મારી ઈચ્છા કેવી છે કે this is an approach. How do how we will be studying exactly will be something like this, right? કે જ્યાં હું તમને કંઈક કરાવીશ, હું તમને લાઈવ આપણે what we'll do, we'll live create the structures of the model essays અને પછી તમને ચાર વસ્તુ કરાવડાવીશ. કેમ? જેમ કે જો મારો ને અત્યારે ચાર ટોપિક આઈડેન્ટિફાય કર્યા છે, રાઈટ? If we agree or if you want to change, fine, we can change as well. No worry about that. આપણે આને બદલી પણ શકીશું, પણ અલ્ટિમેટલી આપણો પર્પસ શું છે? કોનો અવાજ આવે છે પ્લીઝ? હા, થેન્ક યુ. યસ, સો ચાર ટોપિકને આપણે આજે તમને હોમવર્ક તરીકે મળશે કે તમારે ચાર અલગ અલગ ટોપિક પર એટલીસ્ટ બે મિનિમમ અલગ અલગ ઇન્ટ્રોડક્શન લખવાના છે, રાઈટ? સો વોટ વી આર ગોઈંગ ટુ ડુ, એઝ આઈ ટોલ્ડ યુ કે દરેક એસેના ત્રણ પાર્ટ હોય છે, રાઈટ? સો ફર્સ્ટ ઓફ ઓલ વોટ વિલ ડુ, વિલ હેવ ફર્સ્ટ સેશન, ધેન વી વિલ બિલ્ડ intro, that is intro of first four essays parallel, right? When we'll learn body, then we'll write body for four essays, the same four topics જેના માટે આપણે intro લખ્યો એના માટે આપણે body લખીશું. When we'll learn conclusion, we'll repeat the same. So this way, in piecemeal manner, what we'll do, we'll try to create આપણો પહેલો પાર્ટ હશે કે જ્યાં આપણે એકચ્યુઅલમાં શીખીશું, ઠીક છે, કે એસે કઈ રીતે લખાય, બરાબર? જોડે જોડે આ થયું તમારું ટાસ્ક કે જેને કે આપણે અસાઇનમેન્ટ કહીશું, બરાબર? જે તમારે પેરેલલી લખવાનું છે. ઇવેન્ચ્યુઅલી ધેટ વિલ ગોટ એસેસ્ડ એઝ વેલ, રાઈટ? તો તમને ખબર પણ પડશે કે ઓકે તમે કેવું લખ્યું કેવું ના લખ્યું અને એના પર આપણે આગળ વધીશું. Then what we'll do more is we'll take two more topics of your choice, બરાબર? જ્યારે હું આ ટોપિક તમારે કરવાના છે, બરાબર? પણ જોડે જોડે જ્યારે હું તમને ટોપિક એક્સપ્લેન કરું તો આપણે શું કરીશું, આપણે પાસ્ટ પેપર સાથે લઈ લઈશું અને જોડે જોડે આપણે એ ટોપિક્સ પર હું તમને ફોર એક્ઝામ્પલ ઇન્ટ્રોડક્શન હું કઈ રીતે વિચારું છું આપણે બધા જોડે સાથે બનાવીશું. સો when I say simultaneous learning, I mean by this. ઠીક છે? See, ultimately I want to be it a workshop rather than હું એકલો કામ કરું, જોડે જોડે તમે પણ કામ કરો. તમે જેટલા ઇનપુટ આપશો, ટ્રસ્ટ મી, મને મજા આવશે, તમને મજા આવશે. We will have a lot of gaining, a lot of learning, right? તો first will be a simultaneous learning. Second, આપણે લોંગ રનમાં મારી ઈચ્છા છે, હું તમને અત્યારે જો મારી ઈચ્છા કેવી છે, આઈ ગેસ યુ ઓલ હેવ ગોટ ધી શેડ્યુલ. ઇફ નોટ, લેટ મી જસ્ટ શો યુ કે આપણે કઈ રીતે આગળ વધવાના છીએ, રાઈટ? સો ધીસ ઇઝ ધી ટેન્ટેટિવ શેડ્યુલ. સી, સો જ્યારે આપણે ઇવેન્ચ્યુઅલી આ ચાર એસે પૂરા કરીશું ને, કન્ક્લુઝન, રાઈટ? એના પછી આપણે શું કરવાના છીએ, એ ચાર એસે પતે, ઇટ ઇઝ ધેન, એક જ સેકન્ડ, બહુ બધા લોકો જોઈન થાય છે, સો આઈ એમ જસ્ટ અલાવિંગ ધેમ. યા, સો શું થશે કે ચાર એસે પતે ને પછી આપણે એટલીસ્ટ માઇક્રો એસેસ, કે જેને હું માઇક્રો એસે કહું છું, 20-20 માર્કના, એને આપણે એક સાથે ત્રણ, અને આ બધા વચ્ચે જો ઇનિશિયલી આ બધા સેશન કન્ટિન્યુઅસ થશે, બરાબર? પણ આફ્ટર ઓલ ધ સેક્શન 6
we will have maybe 3 days gap, 4 days gap, right, depending on the requirement, કે જેથી તમે આરામથી ટાઈમ આપીને એક સારો એસે લખો અને ચેક કરાવો, રાઈટ. પછી આપણે 3 ફૂલ લેન્થ એસે પાછા લખીશું કે જે આપણે પહેલી ફોર્મેટના કર્યા, પછી 2 ફૂલ લેન્થ એસે, મતલબ 4 એસે પહેલા, 4 ને 6 10, પછી 3 એસે અને પછી 2 એસે, મતલબ બાય ધ ટાઈમ આપણે, અને આ છેલ્લો સેશન છે ને, એ મે બી મારી ઈચ્છા એવી છે કે અલ્ટિમેટલી એક્ઝામ ડિક્લેર થાય, ડેટ્સ હોય, અને મે બી જસ્ટ 2 વીક્સ અર્લિયર, કે જ્યારે હું તમને આખું એક રિહેશ કરાવી દઉં. તો વોટ ઇઝ એસે રાઇટિંગ, તમને ઓવરઓલ બીજા સબ્જેક્ટ્સનું પણ ગાઈડન્સ, કે એટલીસ્ટ એસેનું તમારું ક્લેરિફિકેશન આપી દઈએ. એન્ડ ધીસ વિલ બી ધી ઓવરઓલ મેથોડોલોજી, જેના પ્રમાણે આપણે ઓવરઓલ કામ કરીશું. રાઈટ, આઈ હોપ ઇટ ઇઝ ઓકે વિથ યુ ઓલ, રાઈટ. ચલો, so we will have the short essays which will be planned in this manner. Recorded sessions I will give you. Live essay creations આપણે કરીશું, interactions હશે, query solving હશે, અને past paper નું analysis will be very very crucial. અને એને આપણે આજે થોડું ઘણું કવર કરીશું, જ્યારે હું તમને કહીશ કે તમે સિલેક્ટ કરો કે what essay topic you want me to cover with you, બરાબર, એઝ અ લાઈવ ડેમોન્સ્ટ્રેશન. એ હું ડેમોન્સ્ટ્રેશન તરીકે આપીશ. તમારે 4 એસે જે તમારા હોમવર્ક, કે રાધર હોમવર્ક તો શું હવે જૂનું કહેવાય, it will be rather your task, right? Because in workshop you will participate as an active participant, not just a સાંભળ્યું મોંમાં છે જતી રહી, right? Weightage we have discussed 190. હવે આપણે મેઇન આજનો ટોપિક ચાલુ કરીએ કે એસે લખવાનો કેમ હોય. સમજો, અલ્ટિમેટલી શું છે ખબર છે, ઘણા લોકોને એવું લાગે કે ઠીક છે યાર, મારે લખવો છે એસે, હું કઈ બી લખી નાખું, શું ફેર પડે છે. ઇનફેક્ટ ધ મોસ્ટ ઇગ્નોર્ડ એરિયા, બરાબર, આફ્ટર ધ લેંગ્વેજીસ, ઇવન લેંગ્વેજમાં પણ લોકો ફોર્મેટની પ્રેક્ટિસ કરે છે. ઇટ ઇઝ ઇનફેક્ટ ધી મોસ્ટ એરિયા કે જેનો 150 માર્ક્સનું સ્ટેન્ડ અલોન વેટેજ હોવા છતાં લોકો આ સબ્જેક્ટને ઇગ્નોર કરે છે, બરાબર. તો હવે સમજો કે ભાઈ એસે તમારી જોડે લખાવવામાં કેમ આવે છે, બરાબર. અલ્ટિમેટલી તમારે કોઈ પણ સબ્જેક્ટ સમજવું હોય, જ્યારે મેં તમને પહેલા પણ આપણે અમારા મેઇન્સના જે ક્વેશ્ચન્સ હતા, મેઇન્સના મેં પેપર હતા, એ વખતે આખું મેં સિલેબસની કનેક્ટિવિટી કરાયેલી છે, રાઈટ. સો એ વખતે મેં તમને વાત કરી હતી કે અલ્ટિમેટલી દરેક વસ્તુ એક ઇન્ટિગ્રેટેડ હોલ તરીકે કામ કરે છે. અનલેસ યુ અન્ડરસ્ટેન્ડ વોટ દે વોન્ટ બાય ઇન્ક્લુડિંગ અ પેપર, શું એ લોકો ગાંડા છે? નહીં. એ લોકોએ કેમ એસેનું આખું અલગથી પેપર રાખ્યું? મતલબ there is something which they are checking. Essentially they are checking the quality of a civil servant, right? શું જોવે છે અલ્ટિમેટલી? વી અન્ડરસ્ટેન્ડ, જ્યાં સુધી આપણને એ નહીં ખબર પડે કે આશે આપણે કેમ લખવાનું છે. સમજો, we are trying to understand why essay paper is there, and what exactly they want us to be expert in. સમજાય છે? So ultimately this is the purpose. Unless you know the purpose, trust me, your approach to overall the things will be nothing but peaceful. ઠીક છે, નાનું નાનું રહેશે, કટકામાં રહેશે. સારી રીતે સમજવું હોય તો આપણને આખી ફિલોસોફી સમજાવવી જોઈએ, ઠીક છે. સો જો અલ્ટિમેટલી ક્વોલિટીઝ ઓફ સિવિલ સર્વન્ટ એ લોકો ચેક કરે છે. કેમ? તો ફોર એક્ઝામ્પલ, કાલે તમે ડીસી બનશો, રાઈટ, અને તમે જ્યારે ગવર્મેન્ટના સ્પોક્સ પર્સન તરીકે કામ કરો, અથવા તો બીજા કોઈ રોલમાં કામ કરો, અને એ ટાઈમે તમારામાં ક્લેરિટી ના હોય, રાઈટ, નોલેજ જ ના હોય. ફોર એક્ઝામ્પલ, તમને એવું કે ચલો તમારે હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ પર તમારે એક પ્રેસ રિલીઝ કરવાની છે, બરાબર, જે આપણા ડિસ્ટ્રિક્ટમાં છે, અને એ ટાઈમે તમે કહો કે યાર મને તો આવું બધું ફાવતું નથી, you will have problems, right? So ultimately, if you understand why, then what you will write in essay becomes absolutely clear, because what you will write is nothing but what they want. First, knowledge, right? Second, integrity. Integrity in terms of what? See, કોઈ પણ person છે, for example, there is honesty, right? It is also foundational value of civil servant. Also another foundational value is integrity. Integrity શું છે કે person એકવાર honest રહે એ જરૂરી નથી. It has to be a consistent characteristics, right? A habit of rather honesty, persistence, right? કોઈ પણ સિચ્યુએશનમાં બ્રેક નહીં થવાનું. સો વોટ આઈ વોન્ટ ઇઝ કે આપણે જ્યારે એસે લખીએ તો આપણો એસે વાંચ્યા પછી ઓલાને આ ફિલિંગ આવવી જોઈએ. સી, ધીસ ઓલ ફીચર્સ હેઝ ટુ બી રિફ્લેક્ટેડ વેલ દે આર રીડિંગ યોર એસે. કારણ કે તમને ખબર હશે, ઇન્ટરવ્યુમાં પણ તમારું તમે નામ નથી બોલી શકતા, બરાબર. તો અલ્ટિમેટલી હાઉ યુ કોમ્યુનિકેટ થ્રુ યોર પ્રેઝન્સ, યોર રાઇટિંગ્સ, તો તમારું ઇન્ટરવ્યુ આવશે, રાઈટ. So before you even go there, it is actually this stage where you will reflect your knowledge. And I think the least efforts and the most rewarding area is an essay.
તો તમારી ઇન્ટિગ્રિટી દેખાવી જોઈએ. ધેન ફાઉન્ડેશનલ વેલ્યુ કઈ કઈ હોય કોઈ પણ સિવિલ સર્વન્ટ માટે? બરાબર, ઇન્ટિગ્રિટી છે, ન્યુટ્રાલિટી છે, ઓબ્જેક્ટિવિટી છે, એમ્પથી, ટોલરન્સ, કમ્પેશન, આ બધી ફાઉન્ડેશનલ વેલ્યુ છે. તમે ઇન્સિક્સમાં જોયું છે, ઇવન એડમિનિસ્ટ્રેશનમાં પણ આપણે પેપર 2 નો પાર્ટ છે. તો અલ્ટિમેટલી તમે જુઓ તો જે વેલ્યુ એ લોકો, ફોર એક્ઝામ્પલ ઇફ ધેર ઇઝ એસે ઓન અ પેટ્રીઆર્કી, રાઈટ, અને એનામાં તમે પેટ્રીઆર્કીને બદલે તમે બીજું બધું લખો કે ના ના ઠીક છે આવું તો હોવું જોઈએ ના તે, by what is expected from a civil servant, at least your opinion should be aligned with them. And more alignment should be with the adherence to constitution. રાઈટ, કેમ? તો કે અલ્ટિમેટલી દરેક વસ્તુ ક્યાં આવે છે કે ભાઈ યુ આર અ સિટીઝન ઓફ ધ કન્ટ્રી, અને તમારો એસે, તમારી વાતો કોન્સ્ટિટ્યુશનની અગેન્સ્ટમાં તો કોઈ પણ હિસાબે જવી જોઈએ નહીં. રાઈટ, આઈ હોપ એવરીબડી એગ્રીઝ વિધાઉટ એની ડાઉટ. તો તમારી આ જે ક્વોલિટી છે, તમારા થોટ ક્લિયર હોવા જોઈએ. રાઈટ, as a civil servant તમે જ્યારે બનો, see ultimately I am telling you two areas at a time. I am telling you a GS question, what are the qualities of a civil servant, but at the same time I am also telling you what are the essential features which has to be there in your essay. તમારા એસેમાં કઈ કઈ વસ્તુ હોવી જોઈએ. બાય ધ વે, કોઈને ઘણીવાર એવું લાગે કે હું થોડું ઇંગ્લિશમાં બોલી જાઉં છું તો મને કહેતા રહેજો. બરાબર, હું બાયલિંગ્વલ રહીશ. બરાબર, પણ અલ્ટિમેટલી મોરલેસ આપણે ઇંગ્લિશનું પેપર છે અને હું ભાષાથી કોઈ મને વાંધો નથી. જસ્ટ કોક વાર મારું ઇંગ્લિશમાં જતું રહે તો યુ જસ્ટ કેન મેસેજ એન્ડ આઈ વિલ બી રીડિંગ એન્ડ વિલ કન્ટિન્યુ. ઠીક છે, જસ્ટ અ સેકન્ડ. Okay, what is meant by adherence to constitution? For example, say in an essay a topic is about reservation policy, અથવા તો reservation policy, right? Or last time એક ટોપિક હતો કે one nation one election, right? One nation one election. So adherence to election, adherence to constitution નો મતલબ એવો થયો કે નો મેટર પર્સનલી યુ કેન હેવ ધી આઈડિયા કે રિઝર્વેશન ઇઝ યુઝલેસ, બરાબર, એ ઇન્ડિયા માટે હાર્મફુલ છે, ગમે તે છે, બટ ઇફ ધ કોન્સ્ટિટ્યુશન ઇન મલ્ટિપલ આર્ટિકલ્સ પ્રોવાઇડ્સ ફોર ઇટ, તમારો આન્સર ક્યારેય, જયરાજસિંહ સમજો છો, તમારો આન્સર ક્યારેય એ કોર ફિલોસોફી ઓફ ધ કોન્સ્ટિટ્યુશનને વાયોલેટ ન કરવો જોઈએ. જેમ કે ફોર એક્ઝામ્પલ તમને ઘણી વાર એવો એસે પૂછી લે કે ફોર એક્ઝામ્પલ ડુ યુ એગ્રી કે ઇન્ડિયા રિક્વાયર્સ અ રેડિકલ શિફ્ટ ફ્રોમ there is a dire change. For example, એસે નો એવો ટોપિક હોઈ શકે કે there is a dire change to move towards the say presidential system. Now આપણું કોન્સ્ટિટ્યુશન અને આપણને ખબર છે બેઝિક સ્ટ્રક્ચર પ્રમાણે પાર્લામેન્ટરી ફોર્મ ઓફ ગવર્મેન્ટ ઇઝ અ બેઝિક ફીચર. સો નાઉ નો મેટર થોડા ઘણા તમે એડવાન્ટેજ બતાવો, અલ્ટિમેટલી યોર કન્ક્લુઝન હેઝ ટુ બી ટુવર્ડ્સ વિચ સાઇડ? Right, your conclusion has to be towards adherence to the constitution, values prescribed in the constitution, preamble, and likewise. I hope this is clear now. I've taken few more examples to just elaborate કે કઈ રીતે થાય. બરાબર, આપણે હમણાં ટોપિક જોવાના છીએ ત્યારે આપણને ખબર બી પડશે, તમે મને ડેમોન્સ્ટ્રેટ કરશો અને આપણે બે ટોપિકનું ઇન્ટ્રોડક્શન પણ બનાવીશું. રાઈટ, ચલો. ક્લેરિટી ઓફ થોટ તો ભાઈ યસ, મગજમાં ક્લિયર હોવું જોઈએ. પછી એક પેરેગ્રાફમાં તમે એક વસ્તુ લખો, અચાનક જ તમે બીજી વસ્તુ એની ઓપોઝિટ આવી જાય, વળી પાછું પહેલો ટોપિક યાદ આવ્યો તો એ લખી દીધો, મજા ના આવે યાર. સમજાય છે? અલ્ટિમેટલી ધેર હેઝ ટુ બી ક્લેરિટી, કનેક્ટેડનેસ, હાયરાર્કી, બધી જ વસ્તુઓ તમારામાં હોવી જોઈએ. બીકોઝ સિવિલ સર્વન્ટ એવું ના કરી કે આજે એક ડિસિઝનમાં ગયો, કાલે ના પાડી દીધી, પરમ દિવસે ફરી પાછો ઓપોઝમાં ગયો. રાઈટ, this is not, if it is expected from a civil servant, it is not expected from an essay. See, અહીંયા એટલા માટે જ મેં કીધું purpose of essay writing, but it is nothing but the quality of a civil servant. કોઈનો માઇક ચાલુ થઈ જાય છે પ્લીઝ? હાજી, થેન્ક યુ. અને અલ્ટિમેટલી તમારે તમારા આઈડિયા રાઇટિંગથી બતાવવાના છે. તમારી પ્રેઝન્ટેશન સ્કિલ જ છે કે જે તમને ત્યાં આઈડેન્ટિટી અપાવશે. રાઈટ, એનો પર કોઈ જ લોકો ભલે ગમે તે કે, બટ અલ્ટિમેટલી વન ઓફ ધ મોસ્ટ ટ્રાન્સપરન્ટ અને ફેર મેનરમાં આપણે આ એક્ઝામમાં અપિયર થઈ રહ્યા છીએ. રાઈટ, અને અગેન ટુ હેવ અ ટ્રસ્ટ ઓન ધ પાર્લામેન્ટરી, આપણા કોન્સ્ટિટ્યુશનલ બોડીઝ લાઈક યુપીએસસી, જીપીએસસી is also one of the adherence to the constitution, right? So whatever we believe, it may be different, but otherwise it has to be like this only. ઠીક છે, ચલો હવે રાઇટિંગ સ્કિલ માટેના ઘણા સોર્सेस છે, આને આપણે આઈ ગેસ બોડી વખતે ડિસ્કવર કરીશું. ઠીક છે, તમે ક્યાંથી વાંચી શકો, એક્સટર્નલ સોર્सेस હશે કેટલાક, તમારા સિલેબસમાંથી ઘણી બધી વસ્તુઓ મળશે અને તમે પ્રેક્ટિસથી ઘણું બિલ્ડ કરશો. વેલ, ગેટ અલોંગ ટુ ધીસ સ્લાઇડ એઝ વી મૂવ અહેડ. પણ યસ, આજે ખાલી બ્રીફ કહી દો.
સ્ટેપ્સ એસે ના કેવા હશે તો કે પહેલો પાર્ટ આવશે કે તમે એસે ને સિલેક્ટ કઈ રીતે કરો. લેટર અગેન વેન વિલ ગો ફોર બોડી વેન વિલ ગો ફોર ધેટ રાઈટ. હમણાં હું તમને બ્રીફમાં કહી દઈશ. ધેન એસે ને બહુ બધા પાર્ટ્સમાં ડિવાઈડ કરતા આવડવું જોઈએ રાઈટ. એક એસે છે કે ઘણીવાર 8 to 9 પેજીસ એક જ થીમ પર કોહેરન્ટલી અને વિધાઉટ બ્રેકિંગ ધ ફ્લો, બરાબર, એકદમ ક્યાંય લાગવું ના જોઈએ કે ના યાર કટકો થયો, બરાબર. જેમ ઉત્તરાયણની દોરીમાં ઉત્તરાયણમાં આપણે પતંગ ચગાવીએ તો કઈ દોરી સારી કરે કે કઈ દોરી સર્વાઈવ વધારે કરે કે જ્યાં બેઝિકલી દોરીમાં વચ્ચે ગાંઠ નથી. ગાંઠ એ શું છે? કનેક્ટિવિટીના ઇશ્યુઝ છે. સેમ રીતે તમારો એસે ભલે બહુ બધા પાર્ટ્સમાં ડિવાઈડ થાય પણ અલ્ટિમેટલી તમે એને એક કોહેરન્ટ આઈડિયામાં લઈ જવા જોઈએ. Then comes the main area, brainstorming or building of an essay. Right. I guess I'll show you. Brainstorming is a portion where we will focus a lot of things. આપણે એપ્રોચીસ જોઈ લઈશું કે બોડી કઈ ટાઈપની લખાય, બટ અલ્ટિમેટલી ઇટ ઇઝ ધીસ એરિયા કે જ્યાં આપણે જેન્યુઇનલી બ્રેઇનસ્ટોર્મ કરશું. ઇટ મે ટેક વન એસે સેશન, ઇટ મે ટેક 2 સેશન્સ. ધીસ ઇઝ અ ટેન્ટેટિવ, પણ અહીંયાથી આપણને ઘણી બધી ગાઈડલાઇન્સ મળશે. રાઈટ, ધીસ ઇઝ અ ટેન્ટેટિવ શેડ્યુલ એઝ આઈ હેવ રિટન. આમાં ઘણી જગ્યાએ આપણે પ્લસ કોઈ ટોપિકને વધારે ટાઈમ આપીશું, કોઈને જરૂર પ્રમાણે થોડો ઓછો ટાઈમ આપીશું. તો અલ્ટિમેટલી વોટ વિલ ડુ, વિલ ટ્રાય ટુ ક્રિએટ અ હોલસમ વર્ક. ઠીક છે, ચલો. સો બ્રેઇનસ્ટોર્મિંગ વિલ બી ધ કોર ઓફ ધી એસે, રાઈટ. ધેન સ્ટ્રક્ચરિંગ એસે નું કઈ રીતે કરશું ને અલ્ટિમેટલી એસેમાં ઓરિજિનાલિટી કઈ રીતે લાવશું, ધીસ આર ધ આસ્પેક્ટ્સ વિચ વિલ કવર લેટર ઓન. નાઉ ટાઈપ્સ ઓફ એસે, યસ, આમાં મને બહુ બધા સર્ચ કર્યું, મને બે ત્રણ ટાઈપના મળ્યા. એક ટાઈપ છે ફોર્મલ વર્સિસ ઇનફોર્મલ એસેસ, બરાબર. ઓફકોર્સ વી આર રાઇટિંગ ફોર્મલ એસેસ. પછી ઘણા આવે છે કે ભાઈ સ્ટેટમેન્ટ બેઝ વર્સિસ એપ્લાઇડ એસેસ, ઠીક છે, બરાબર, વર્સિસ કન્સેપ્ચ્યુઅલ એસેસ, બરાબર. આ પણ એક ટાઈપનું ક્લાસીસ થાય. સ્ટેટમેન્ટ કે ફિલોસોફી આપી દે, આઈડિયા આપી દે અને એના પર તમે પૂછો. એપ્લાઇડ એટલે કોઈ પણ કન્ટેમ્પરરી ઇશ્યુ, કરંટ ઇશ્યુ નહીં, બધું આપી દે. કોન્સેપ્ચ્યુઅલ ઇશ્યુ એકદમ કોર કોન્સેપ્ટ કોઈ પણ જીએસ નું પૂછી લે, વન નેશન વન ઇલેક્શન કે લાઇકવાઇઝ. તો આ રીતે પણ તમે એસેના ટાઈપ્સને ડિવાઈડ કરી શકો. રાઈટ. વોટ આઈ હેવ ડન ઇઝ આઈ હેવ ગોન ફોર ધી કન્ટેન્ટ, અને કન્ટેન્ટ કયા ટાઈપની કયા એરિયાની બિલોંગ કરે છે. ધીસ ઇઝ માય ક્લાસિફિકેશન ઓફ 7 ટાઈપ્સ. રાઈટ, 7 ટાઈપ્સ ઓફ એસે આઈ હેવ ફાઇન્ડ આઉટ કે જે અલગ અલગ ટાઈમે આપણને જોવા મળે છે. હમણાં આપણે ખાલી એસેના ટાઇટલ વાંચીશું અને વોટ વિલ ડુ, વિલ જસ્ટ ક્લાસિફાઈ. વોટ વિલ ડુ, વિલ ક્લાસિફાઈ વેરિયસ ટાઈપ્સ ઓફ એસેસ કે ઓકે આ કયા ટાઈપનો છે ને કેમ છે. ઘણી વાર તમે જોશો કે ધેર વિલ બી ઓવરલેપિંગ. એક એરિયા બીજા એરિયામાં ઘૂસી જશે, એને લીધે શું થશે શું નહીં થાય, વિલ હેવ એન એક્સપિરિયન્સ એન્ડ ધેન વિલ હેવ અ આઈડિયા. ચલો, ઘણા એસે ફિલોસોફિકલ હોય છે, લિબરલ ઇન્ટેલેક્ચ્યુઅલ હોય છે. ફિલોસોફી એટલે ફોર એક્ઝામ્પલ તમને કોઈ વિચાર આપી દે, બરાબર, નિશાન ચૂક માફ નહીં, માફ નીચું નિશાન, જવા દો, એસે લખો. ઓર લિબરલ ઇન્ટેલેક્ચ્યુઅલ કે ભાઈ વુમન એમ્પાવરમેન્ટ ઇઝ નોટ જસ્ટ અ રિક્વાયરમેન્ટ, બરાબર, રાધર ઇઝ અ ક્રાઇમ ઇફ ઇટ ઇઝ નોટ ડન. તો મે બી ઇટ્સ અ મોડર્ન લિબરલ ઇન્ટેલેક્ચ્યુઅલ આઈડિયા. Then, of course, second most important area is ટેકનોલોજીકલ ઓર એન્વાયરમેન્ટલ. આના પર હાલમાં બહુ જ એસે આવે છે. ઇનફેક્ટ 9 માંથી એટલીસ્ટ 2 એસે આપણને મળશે, એકાદ એન્વાયરમેન્ટ પર એકાદ ટેકનોલોજી પર. યસ, ટોટલ આપણી જોડે 3 સેક્શન હોય છે, એ બી સી, દરેકમાં 3 એસે, અને ત્રણેયમાંથી આપણે એક એક એસે લખવાનો હોય છે. અલ્ટિમેટલી ધીસ ઇઝ હાઉ વી આર રાઇટિંગ અ 50 માર્ક્સ એસે. ઠીક છે, જસ્ટ અ સેકન્ડ, એક મિનિટ. એક સેકન્ડ. ઓકે, ચલો, સોરી ફોર ધ ડિસ્ટર્બન્સ. તો હા, યસ, ફિલોસોફિકલ તો પૂછાય જ છે. રાઈટ, હમણાં યુપીએસસી તો આ વખતે હદ કરી નાખી હતી. વિલ લુક એટ ધ પેપર ઓફ ધેટ એઝ વેલ. રાઈટ. ઇનફેક્ટ ઘણા એસે હું જે આપીશ, જે મોડરેટ મને લાગશે, ધી એસે ફ્રોમ ધેટ એરિયા એઝ વેલ, બરાબર. તો અલ્ટિમેટલી તમને ફિલોસોફિકલ એસે તો હવે એક તો તમારે મિનિમમ આવે જ છે, એટલીસ્ટ એક આવે છે. ઇનફેક્ટ આ વખતે યુપીએસસીમાં મે બી 5 થી 6 એસે આઉટ ઓફ 8 were as high as philosophical essays.
રાઈટ, ટેકનિકલ ને એન્વાયરમેન્ટ યસ દર વખતે એકાદું આવે છે. લાસ્ટ ટાઈમ એક ટેકનિકલ હતો, એક એન્વાયરમેન્ટલ હતો. વિલ જસ્ટ સી. સોશિયલ આસ્પેક્ટ પર 1 થી 2 એસે હોય જ છે. રાઈટ, પોલિટિકલ, લીગલ, એડમિનિસ્ટ્રેટિવ આ ત્રણેય સાઈડના આપણને એસે અવશ્ય જોવા મળે છે. આ ત્રણમાંથી એક એસે મિનિમમ આપણને મળે જ છે. કન્ટેમ્પરરી નેશનલ ઇશ્યુઝ અને કન્ટેમ્પરરી ઇન્ટરનેશનલ ઇશ્યુઝ પર એક એસે ડેલિબરેટલી તમને જોવા મળે છે. ઓફકોર્સ ઘણીવાર 1 થી 2 એસે તમને ઇકોનોમિક કન્ડિશન પર પણ જોવા મળે છે. ધીસ ઇઝ અ મેજર ક્લાસિફિકેશન which I feel કે જેના બેઝ પર હું કન્સિડર કરું છું, હું મારા અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે કહું છું. રાઈટ, સો હવે આપણે શું કરીએ, વિલ ગો એન્ડ જમ્પ ઇનટુ ધી વેરિયસ ટાઈપ્સ. એટલીસ્ટ 1-2 વર્ષના એસે જોઈએ, બરાબર, અને આઈડેન્ટિફાય કરીએ કે કયા ટાઈપના એસે છે. વન્સ ધેટ ઇઝ ડન, વિલ જમ્પ ટુ ધી ઇન્ટ્રોડક્શન પાર્ટ. ઠીક છે? Hopefully all are there with me and we are moving ahead with the exact pace. પાસ નથી ને, અત્યારે આપણે જેટલી જરૂર છે એ પોર્શનને ટચ કરીએ છીએ. ઇવેન્ચ્યુઅલી દરેક આસ્પેક્ટને આપણે પાછળથી ડિટેલમાં કવર કરીશું. રાઈટ, તો હોપફુલી થોડી કોમેન્ટ્સ કરતા રહેજો સો દેટ આઈ કેન નો વેધર યુ આર ગેટિંગ ધેર ઓર નોટ. રાઈટ, ચલો. સો આપણે પેપર્સને જોઈ લઈએ. પેપર્સ વિલ ગો એન્ડ લુક એટ ધી પેપર્સ. યસ, ચલો. તો આપણે 26 નંબરની એડવર્ટાઇઝમેન્ટ, અને આપણે અત્યારે સ્ટ્રિક્ટલી જોવાના છીએ એસે પેપરની. તો આપણે ગુજરાતી અને ઇંગ્લિશના પેપર મેં લીધા છે, પણ એને નથી કરતા. જો પહેલો ટોપિક ચાઇના પર પૂછ્યો છે. ચાઇના અને એની આક્રમક રાજકીય આર્થિક વ્યવસ્થા વ્યૂહરચના દ્વારા એક વૈશ્વિક ખતરો ઉભો કર્યો છે. કયો કીધું મેં તમને? ગ્લોબલ ઇશ્યુઝ, ઇન્ટરનેશનલ રિલેશન્સ છે. રાઈટ, ચલો. આ ટેકનો ઇકોનોમિકલ આવ્યો, બિટકોઇન, બરાબર. આ ટેકનિકલ પ્લસ ઇકોનોમિકલ એસે આવી ગયો. સમજાય છે? ભારત જેવા અર્થતંત્ર માટે બિટકોઇન છે, થોડી ઘણી ટેકનિકલ સાઈડ, પણ મેજર એરિયા કયો છે? ઇકોનોમી. સો તમારે ઇકોનોમીની અંદર વર્ચ્યુઅલ કરન્સી, ટેકનોલોજી, ચેન્જ, ડાયમેન્શન્સ, ડાયવર્સિટીઝ એ બધા એરિયાને કવર કરવાનું છે. રાઈટ, ચલો. ધેન થર્ડ મેં તમને કીધું હતું એન્વાયરમેન્ટ અને ગ્લોબલ ઇશ્યુઝ પર આવશે જ. ફરી જુઓ. રાઈટ, ક્લાઇમેટ ચેન્જ ગ્લોબલ છે, એના અગેન એની જુઓ, પ્લસ એની ઇન્ડિયન ઇકોનોમી, એગ્રીકલ્ચર, એટલે દરેક સેક્ટર પર સોશિયલ, પોલિટિકલ, લીગલ ઇફેક્ટની વાત કરી છે. રાઈટ, સો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ મેન્ટ બાય પાર્ટ 1 હિયર. વિભાગ 1ના જે 3 એસે હતા એને આપણે જોઈએ. જો આ વખતના પેપરમાં તો કંઈક આ ટાઈપનું ડાયરેક્શન આપણને મળે છે. ઠીક છે. વિભાગ 2ના એસેની વાત કરીએ તો જુઓ, ડેમોક્રેસીમાં મીડિયા. ઇન મોડર્ન ડેમોક્રેસી મીડિયા કોઈ પણ સ્વરૂપમાં ભલે હોય, બરાબર, એ લોકો રાધર ગવર્મેન્ટનો એજન્ડા શેપ કરી રહ્યા છે. બરાબર, આ હિસ્ટોરિકલી અને ગ્લોબલી કઈ રીતે થયું છે એ કહો. તો આ કયા ટાઈપનો એસે થયો? જો એક તો કન્ટેમ્પરરી ઇશ્યુ અને પ્લસ મીડિયા. મીડિયા એટલે પોલિટિકલ પિલર્સ, રાઈટ, ધ ફોર્થ પિલર ઓફ ધીસ. સો ધીસ ઇઝ નથિંગ બટ ધ પોલિટિકલ પ્લસ કન્ટેમ્પરરી ઇશ્યુઝ, બરાબર, નેશનલ, હિસ્ટોરિકલ અને ગ્લોબલ, એટલે નેશનલ ઇન્ટરનેશનલ બંને લેવલે તમારે જઈને સમજાવવાનું છે. રાઈટ, ધેન હવે જો વોકલ ફોર લોકલ, અગેન ઇકોનોમી રિલેટેડ આવ્યું. ઇકોનોમી અને કરંટ અફેર્સ, ગવર્મેન્ટ લોકલ પર ફોકસ માટેના 2 એપ્રોચીસ છે કે આના પર જવું જોઈએ કે પેલાના પર કરવું જોઈએ. એના પર તમે વિશ્લેષણ કરો, ચર્ચા કરો, અને લાઇકવાઇઝ. સો ઇટ ઇઝ વિથ ધીસ આસ્પેક્ટ. અને મેં તમને કીધું હતું વન નેશન વન ઇલેક્શન. રાઈટ, આના પર ઇનફેક્ટ મેં એક ડિબેટ પણ શેર કરી છે, પર્સપેક્ટિવ. એ પણ તમે ડેફિનેટલી જોજો. સનસદ ટીવી ને વન્ડરફુલ ડિબેટ છે, વન નેશન વન ઇલેક્શન, વેધર વી આર રેડી ઓર નોટ. રાઈટ, અને એના પર આખો એસે 50 માર્કનો પૂછાયેલો છે. સો આઈ બી શેરિંગ ધોઝ થિંગ્સ એઝ વેલ. યુ જસ્ટ કીપ લુકિંગ, અને તમને ત્યાંથી ઘણા બધા આઈડિયાઝ મળતા રહેશે. સો અલ્ટિમેટલી તમે જુઓ તો આ પણ એક પોલિટિકલ રિફોર્મ પ્લસ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ તરીકે તમે કહી શકો. ઇટ ઇઝ અ મોર ઓફ અ પોલિટિકલ, બટ પોલિટિકલ ચેન્જને લીધે ઓવરઓલ કઈ સિસ્ટમમાં કઈ ટાઈપની ઇફેક્ટ જોવા મળે છે એ આપણને પૂછવામાં આવ્યું છે. ઠીક છે. ધેન જો civic sense at public places is not only limited to building a healthy environment but also conducive for the economic progress. એટલે આ જો થોડું છે ને લિબરલ ઇન્ટેલેક્ચ્યુઅલ ટાઈપનું છે કે ભાઈ સિવિક સેન્સ કે સભ્યતા છે એટલે ઇથિકલ આસ્પેક્ટ છે કે સોશિયલ આસ્પેક્ટ છે કે ભાઈ આર્થિક પ્રગતિ અને પર્યાવરણ બંને માટે સિવિક સેન્સની ઇમ્પોર્ટન્સ શું છે. રાઈટ, તો એ એંગલનો આપણે ક્વેશ્ચન જોવા મળે છે. ધેન અનધર એસેસ ઇઝ કે ભારતને વહીવટ અને નૈતિક રીતે, ફોર એક્ઝામ્પલ ઇન્ડિયન ઇઝ રાઇટ પર્સન એટ ધ રાઇટ પ્લેસ, એડમિનિસ્ટ્રેટિવ કોમ્પિટન્ટ હોય ને આ બધા હોય ને આ ડિવાઇડે પબ્લિક સર્વિસ કમિશનમાં રિફોર્મ્સની જરૂર છે. એને તમે હિસ્ટોરિકલી કન્વે કરો, કમ્યુનિકેટ કરો. રાઈટ, સો ઇટ ઇઝ હિયર અગેન ઇફ યુ કેન સી
રિફોર્મ્સ એટલે એડમિનિસ્ટ્રેટિવ કોન્સ્ટિટ્યુશનલ બોડીની વાત કરે છે, એટલે અગેન પોલિટી. સો એડમિનિસ્ટ્રેશન પ્લસ પોલિટી, અને મેં તમને કીધું હતું ફિલોસોફી, ઇથિક્સ, ફિલોસોફી અને ઇથિક્સ પર એસે છે. જ્યાં સત્યનિષ્ઠા છે ત્યાં નિયમોની જરૂર નથી. That is where there is an integrity, there is no need of rules, right? So તમે જુઓ મેં જે કેટેગરી બનાવી છે, it is based on the essay કે કયા કયા ટાઈપના પૂછાય છે, રાઈટ? આઈ હોપ યુ આર ગેટિંગ. ચલો આપણે બીજા નવો એસે જોઈ લઈએ. વાય વી આર લુકિંગ એટ ધી એસેઝ ફર્સ્ટ? કારણ કે ભાઈ આપણને ખબર હોવી જોઈએ કે આપણે જે લખવાના છીએ એ કઈ ડાયરેક્શનમાં જવું જોઈએ, રાઈટ? અધરવાઇઝ શું થશે, આપણે કંઈક વચ્ચેથી ખોવાઈ જઈશું. And trust me, not to get distracted is one of the very essential features of this. Right. ચલો તો ફર્ધર આગળ જઈએ. Yes, this is the paper 10 advertisement. Right. And I guess I scored a 63 here in this paper. Fine, ઘણી વાર લોકોને એસે સારા પણ નથી ગમતા. And marks is not an indication, but yes, you can always try and just have an improvement. ઠીક છે. Just a minute, I'll drink a glass of water. મીનવાઇલ તમારી કોઈ ક્વેરીઝ હોય કે ઇફ યુ આર એગ્રીંગ વિથ ધી એપ્રોચ ઓર નોટ, તો તમે કંઈ પણ લખી શકો. બીકોઝ આઈ વોન્ટ ધ સેશન્સ ટુ બી ઇન્ટરેક્ટિવ રાધર દેન હું એકલો બોલું, રાઈટ? તો તમારે કોઈ પોતાનો ઓપિનિયન કહેવો હોય તો યુ કેન રેઝ ધ ફિંગર. તમારા સ્ક્રીનમાં ઓપ્શન છે જો હાથ દોરેલો છે, ઓર રાધર યુ કેન ટાઈપ અ મેસેજ એન્ડ વિલ હેવ અ ડિસ્કશન. ઓકે, યસ. ચલો તો વાંધો નહીં. નો ક્વેરી, નો ડિસ્કશન, ફાઇન, વિલ મૂવ અહેડ વિથ ધી એજન્ડા. ચલો બીજા 9 પેપર 9 ક્વેશ્ચન્સ ને જોઈ લઈએ. આ 2000 માર્ચમાં આઈ ગેસ એક્ઝામ લેવાઈ હતી, માર્ચ ઓફ 21. યા શ્યોર. ચલો માર્ચ 21માં તમે એને, હલો, કોઈનું માઇક ચાલુ છે પ્લીઝ? હા, કોઈનું માઇક ચાલુ છે? ઓકે, ચાલો, થેન્ક યુ. યસ. તો જો હવે આપણે માર્ચ 21માં જે સવાલ પૂછાયા હતા એને જરાક જોઈએ. ભારતની નવી શિક્ષણ નીતિ જે 2020માં આવી હતી, I guess it was introduced in the later half of the 20, and it is just 3 months, 4 months of time it was there in the paper, right? તો જો ભારતની નવી શિક્ષણ નીતિ 2020 શિક્ષણની વ્યવસ્થાનું કાયાપલટ કરવાનું ધ્યેય ધરાવે છે. મતલબ ઇટ વોન્ટ્સ ટુ રિવાઇટલાઇઝ ધી હોલ એજ્યુકેશન સિસ્ટમ. પછી બીજો સવાલ શું હતો, મતલબ આ કયો હતો? જો આ એક તો આપણું એજ્યુકેશન એટલે સોશિયલ સેક્ટર થયું, બરાબર? સોશિયલ ઇશ્યુઝ, સોશિયલ ચેલેન્જીસ, બરાબર? અને ઓવરઓલ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ પોલિસીને તમે લઈ શકો, પ્લસ ઇટ ઇઝ ઓલ્સો લિબરલ ઇન્ટેલેક્ચ્યુઅલ, બરાબર? અને એ એંગલથી પણ એને તમે કવર કરી શકો. સેકન્ડ, ટેકનોલોજી, આઈટી એનેબલ સર્વિસીસ કઈ રીતે કામમાં આવી, રાઈટ? તો કન્ટેમ્પરરી ઇશ્યુ ઓફ કોરોના will be aided by technological front. તો મેં તમને કીધું તો સાયન્સ એન્ડ ટેકનો આવે છે. જો એક ઇન્ટરનેશનલ રિલેશન પર પૂછાય જ છે કે સાંપ્રત સમયમાં બીકોઝ કરંટ સર્કમસ્ટાન્સીસ પડોશી દેશો સાથેના પોલિટિકલ, જીઓપોલિટિકલ અને ટ્રેડ રિલેશન્સ વચ્ચે મેન્ટેન કરવું એ ભારત માટે બહુ મોટી ચેલેન્જ બની રહ્યું છે, રાઈટ? ઇટ ઇઝ ઇન ધીસ રિસ્પેક્ટ કે જ્યારે આપણે ચાઇના અને પાકિસ્તાન જોડે પર્ટિક્યુલરલી કભી ખુશી કભી ગમ વાળા, બરાબર, સરસ મજાના રિલેશન્સ હોય છે. સો ઇટ ઇઝ ઇન ધીસ એરિયા કે વેર ધ થિંગ્સ આર લાઈક ધીસ. ઠીક છે? ચલો. So this is nothing but the international relations plus contemporary issues and of course with respect to India. તમે જો દર વખતે ગ્લોબલ ઇશ્યુઝ આવે જ છે. ધેન આ આવ્યું ક્લાઇમેટ ચેન્જ, હિમશિલાઓ પીગળવાના પરિણામો ફક્ત વિશ્વના એક પૂરતા નથી, મતલબ અગેન એન્વાયરમેન્ટલ ઇશ્યુ અને ગ્લોબલ ઇમ્પેક્ટ. ધેન આ જુઓ, તમામ પુરોગામી એવી પરિવારમાં ઉછર્યા હતા કે જેમાં તેઓની સામાન્ય નાગરિકોની રોજબરોજની બાબતોથી પોતાને અળગી રાખી હતી. Your predecessors were brought up in a traditions in which they kept themselves aloof of the common run of people. It will be your burden or duty to treat common men in India as your own. Evaluate the statement of Sardar Patel while addressing the first batch of IAS and present day administration. मतलब આ શું થયું? સરદાર પટેલનું સ્ટેટમેન્ટ with regarding to administrative services, मतलब કે એડમિનિસ્ટ્રેશન, પોલિટિકલ એડમિનિસ્ટ્રેશન નો આ સવાલ છે આઈએએસ ની પહેલી બેચને કે જેમને ફાઉન્ડર કહેવામાં આવે છે. યસ, કરેક્ટ.
हाँ, India, Russia, USA, Jai, correct. The third essay will be relevant to that. તો પડોશી દેશોમાં એક્સટેન્ડેડમાં યુએસ ને ઇન્ક્લુડ કરવો કે નહીં, ઇટ્સ ઓલવેઝ અ ક્વેશ્ચન. યુએસ, EU, રશિયા, દે આર નોટ ડિસ્ટિંક્ટ પર્ટિક્યુલર નેબર એઝ પર સે. પડોશી દેશોની જ્યારે ડેફિનેશન આવે તો બે ટાઈપના નેબર્સની વાત કરી શકાય. એક આવે ઇમિડિયેટ નેબર્સ, એક આવે એક્સટેન્ડેડ નેબર્સ. અને જ્યારે એક્સપ્લિસિટલી આ લખ્યું હોય તો અવર મેજર ફોકસ હેઝ ટુ બી on first the immediate neighbors. Yes, you can go and have a brief, maybe 10-20% weightage to this area, but ultimately question માં જે પૂછ્યું છે, હા બધા આવે. યસ, આપણા સાર્ક કન્ટ્રીઝ બધા આવે. મેં ખાલી આમ નામનું એક્ઝામ્પલ આપ્યું, રાઈટ. દરેક દેશ, મ્યાનમાર છે, પાકિસ્તાન, ચાઇના, બાંગ્લાદેશ, બધા લેવાના. હું અત્યારે ખાલી એક તમને ટેન્ટેટિવ પેપર વાંચી રહ્યો છું. વી આર નોટ ડિસ્કસિંગ ધી આન્સર્સ ઓફ ધી એસે. આઈ હોપ યુ આર અન્ડરસ્ટેન્ડિંગ. યસ, યુ ઓલ આર રાઈટ. બરાબર. પણ આપણે અત્યારે શું કરી રહ્યા છે, આપણે ખાલી કેટેગરીઝ જોઈ રહ્યા છીએ, કયા સવાલો પૂછે છે એને સમજી રહ્યા છીએ. ઠીક છે, ચલો. તો બેઝિકલી આ એડમિનિસ્ટ્રેશનનો સવાલ હતો. ધેન આઝાદી પછીના ભારતમાં આર્થિક સુધારાઓની વિકાસ ગાથા, that means economical history of India. Post independence economic history, economy અને history નું સરસ મજાનું કોલેબોરેશન. ઇન્ટરનેશનલ રિલેશન, એમાં ભારતના સોફ્ટ પાવર, અને અહીંયા આપણે બધી જગ્યાએ શું કર્યું શું ના કર્યું એ બધી વાતો કરી શકીએ. ધેન ઓટીટી ટેકનોલોજી અને એને લીધે કન્વેન્શનલ એન્ટરટેનમેન્ટ અને ઇથિક્સ ને આ બધી જ વસ્તુઓની મોડરેશન. મતલબ અહીંયા ટેકનોલોજી પ્લસ ઇથિક્સ અને પ્લસ આવ્યું એડમિનિસ્ટ્રેશન ઓફ ધેમ, મતલબ કે ગવર્નન્સ. ઠીક છે, આ ત્રણેય એરિયાનો કવર કરતો આ ટોપિક છે. ધેન વ્હાઇટ કોલર ક્રાઇમ શું બતાવે છે કે ભાઈ વ્હાઇટ કોલર ગુનાઓ એ બતાવે છે કે ભારતની આર્થિક કટોકટી કરતા નૈતિક કટોકટી વધારે છે. સો ઇટ ઇઝ રાધર સેઇંગ that one area which is white or collar crimes, it is nothing but the political plus economic crimes. And how, see, પહેલા ક્રાઇમ હોય ક્રિમિનલ ચાર્જીસ છે, પણ બેઝિકલી it is rather the economic and political crimes which are creating an ethical challenge and which is indicating not just the economic crisis but rather it goes for the ethical crisis or that kind of dilemma. તો આ થોડો ઘણો વ્હાઇટ કોલર ક્રાઇમ એટલે કેવા, ફોર એક્ઝામ્પલ ઘણા લોકો ટેક્સ એવોઇડન્સ કરે. બરાબર. પછી તમે ઓલું સાંભળ્યું હશે, બેઝ ઇરોઝન અને પ્રોફિટ શિફ્ટિંગ. બરાબર. પછી ઓલા આપણે વિજય માલ્યા વાળા છે. નો, કરપ્શન ઇઝ અ બ્લેક કોલર ક્રાઇમ. ડિયર Pratik, I would disagree little bit with you. Corruption is officially a black collar crime, right? But white collar is what it looks as if it's a gentle activity, formal activity, right? But it is not better. કારણ કે આપણે જો પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ છે, પીસીએ એક્ટ છે, બરાબર, 1988 આઈ ગેસ, એના પ્રમાણે ઓફિશિયલી યસ, સાયબર ક્રાઇમ ઇઝ ઓલ્સો ઇન ટેકનિકલ ઇટ્સ નોટ અ વ્હાઇટ કોલર ક્રાઇમ બીકોઝ સાયબર બુલિંગ, સાયબર હેરેસમેન્ટ આ બધા માટે ઇફેક્ટિવલી ક્રિમિનલ ચાર્જીસ લાગે છે, રાઈટ? So, Darshana, it is not dear. હા, soft power. Okay, soft power શું છે? Okay, તમે મને અત્યારે સબ્જેક્ટનું ડિસ્કશન કરી રહ્યા છો. ચલો, okay. Anyway, we are discussing, so I'll just give you an idea. Yes, Ajit. What is the soft power? Soft power is, for example, હું તમને એક વાત કહું. ચલો, હું એક એક્ઝામ્પલ આપીને કહું કે this Bablo is India, right? And there is another Bablo which is USA. ઠીક છે. By the way, those who know me little bit, my paintings is હા જણાવી દઉં, જસ્ટ અ મિનિટ. માય પેઇન્ટિંગ ઇઝ ઓફ ભીમબેટકા એરા. બરાબર. તો કાઇન્ડલી બેર વિથ ધેટ. યસ. તો જો એક ઇન્ડિયા છે અને એક છે યુએસએ, રાઈટ. વી આર એક્સપ્લેનિંગ ધ કોન્સેપ્ટ ઓફ સોફ્ટ પાવર વર્સિસ હાર્ડ પાવર. હાર્ડ પાવર એટલે શું કે હાર્ડ પાવર ઇઝ એવો પાવર કે જેમાં આર્મી છે, જેમાં વેપન્સ છે, બરાબર, જેમાં એમની સ્ટ્રેન્થ છે, ફિઝિકલ સ્ટ્રેન્થ, વેપન ટેકનોલોજી, કે જેની મદદથી એ લોકો કોઈને રિયલ થ્રેટ આપી શકે. જે ફોર એક્ઝામ્પલ રશિયાએ કર્યું. રશિયા ડીડ નોટ યુઝ સોફ્ટ પાવર બટ દે યુઝડ હાર્ડ પાવર ટુ થ્રેટન સમવન. સો દેટ ઇઝ ફ્રોમ ધેટ એંગલ. જ્યારે તમે ઇન્ડિયાની વાત કરો તો ઇન્ડિયા જનરલી સોફ્ટ પાવર વાપરે છે. સોફ્ટ પાવર એટલે શું કે યાર તમે આવું કરો ને, તમે ઘણી વાર નહીં, તમારું કોઈ મિત્ર હોય એ તમને ડાયરેક્ટલી કંઈ કહે તો તમે કરો ને આ કરો, પણ ધીમે ધીમે તમને મોટિવેટ કરે, હલા જો ને યાર આવું કરીએ, આમ કરીએ તો કેવું, રાઈટ? ડાયરેક્ટલી નહીં કહેવાનું, તમે એને નજ કરો, બરાબર, તમે એને ટોણા મારો, ઠોસો નહીં મારતા આપણે કોણી મારીએ, અલા કરને કરને, બરાબર. એટલે સોફ્ટ પાવર એટલે શું છે? ફોર એક્ઝામ્પલ
વોટ ઇઝ યોર કલ્ચરલ ટાઈઝ, બરાબર? કે ફોર એક્ઝામ્પલ, ઓહો, ફોર એક્ઝામ્પલ આપણે જે કંબોડિયા સાથે છે, કંબોડિયા કે મ્યાનમાર ની બધા સાથે છે, તો આપણે બુદ્ધિઝમને એના બેઝ પર કનેક્ટ કરીએ છીએ, બરાબર? જ્યાં આપણે આપણા જે અરેબિયન પેનિન્સ્યુલા છે, અરેબિયન પેનિન્સ્યુલા સાથે આપણે ઇસ્લામિક રિલેશન્સ પણ કહીએ છીએ કે ભાઈ વર્લ્ડની સેકન્ડ લાર્જેસ્ટ ઇસ્લામિક પોપ્યુલેશન લિવ્સ ઇન ઇન્ડિયા એન્ડ ધેટ્સ વાય વી હેવ કલ્ચરલ ટાઈઝ, રાઈટ? તો તમે સમજો, ફોર એક્ઝામ્પલ જાપાન સાથે આપણે અલગ જ પ્રકારનું કહીએ છીએ કે ભાઈ અમે બી ઇથિકલ પ્રિન્સિપલમાં માનીએ છીએ, એટલીસ્ટ ઓન થિયરી. તમે પ્રેક્ટિકલ માનો છો, પણ અલ્ટિમેટલી ઇટ ઇઝ ધી ટાઈઝ, રાઈટ? આફ્રિકા સાથે કહીએ છીએ કે ગાંડા અમે બી ડેવલપિંગ કન્ટ્રી અને તમે બી ડેવલપિંગ કન્ટ્રી, આપણે બંને ભાઈ ભાઈ. મતલબ તમે શું થયું, તમે રાધર કોઈ મિલિટરી પાવર કે થ્રેટ યુઝ કરવાને બદલે તમે તમારી એવી એબિલિટી વાપરો છો કે જેને લીધે નજીક ઇફેક્ટ આવે છે, ને ઓલાને મન થાય કે ના ના વાંધો નહીં, કોઈ ધમકી આપતો માણસ હોય એના કરતા આવો માણસ સારો. વ્હાઇટ કોલર ક્રાઇમ્સ, અગેન આઈ એમ રીડિફાઇનિંગ, જસ્ટ વિલ મૂવ હેડ. એવા ક્રાઇમ્સ કે જે લીગલી ખોટા નથી, પણ કંઈક કંઈક લોઝ નો મિસયુઝ કરીને કે એના લૂપ હોલ્સ નો ફાયદો ઉઠાવીને થાય છે. જેમ કે ટેક્સ એવોઇડન્સ, તમે ટેક્સ ભરવાનો હોય તમે નથી કરતા, તમે ટેક્સ ઓછો બતાવો છો, તમારો પ્રોફિટ શિફ્ટ કરો છો, વિચ ઇઝ નથિંગ બટ બેઝ ઇરોઝન અને પ્રોફિટ શિફ્ટિંગ, બરાબર? અને બીજી કોઈ પણ એવી એક્ટિવિટી કે જે મોર ઓર લેસ ક્રિમિનલ નથી, બરાબર? ફોર એક્ઝામ્પલ તમે લોબિંગ કરો છો, કોઈ પાવર પ્લાન્ટ ઇન્ડિયામાં બનવાનો છે ને તમે સમહાવ કોઈ ગ્રુપને નજ કરીને એને લોકોને ભડકાઈને, કે અગેન ધેટ લાઇન્સ ઓન ધ બાઉન્ડ્રી ઓફ વ્હાઇટ કોલર એન્ડ બ્લેક કોલર, કારણ કે જો એ લોકો એગ્રેસિવમાં આવી જાય તો દેન ઇટ કમ્સ ઇનટુ અ, આપણે શું કહેવાય, ઇન્વોકેશન ઓફ પ્રોવોક કરવાની વસ્તુ છે, એન્ડ દેન ઇટ ઇઝ અનધર કેટેગરી ઓફ મિસયુઝ. ચલો, એની વિચ વે, તો આ રીતનું હોય છે ઓટીટી પ્લેટફોર્મ. યાર આપણે એમેઝોન, નેટફ્લિક્સ, એમેઝોન પ્રાઇમ, નેટફ્લિક્સ અને આપણે ડિઝની હોટસ્ટાર, એ બધાને ઓટીટી પ્લેટફોર્મ કહેવાય છે. આઈ ગેસ હોપફુલી યુ હેવ ગોન ફોર ધી આઈટી રૂલ્સ. આઈટી રૂલ્સ તમે ના જોયા હોય તો ઇન્ડિયાના 2020માં જે આવેલા છે આઈટી રૂલ્સ જોઈ લેજો. એના પર એકવાર આઈ ગેસ ઇન ધ સેમ 10th નંબરની એડવર્ટાઇઝમેન્ટમાં GS3માં સવાલ પૂછાયેલો છે, તો કાઇન્ડલી ગો એન્ડ હેવ અ લુક એટ ધેટ. ઠીક છે, ચલો. તો તમને સમજાય છે વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ ડુ ઇઝ, એસેઝ બહુ બધા ડાયવર્સ એરિયામાંથી આવે છે, પણ અલ્ટિમેટલી એ ઘણી બધી વસ્તુઓ આપણી ચેક કરી લે છે. ડન? ઓકે, ચલો. તો હવે આપણે શું કરીશું, હવે હું તમને કહીશ કે ઇન્ટ્રોડક્શન કે જે પહેલો પાર્ટ છે એને આપણે કઈ રીતે હેન્ડલ કરીશું, એન્ડ ધેન આપણે 2-3 નું ઇન્ટ્રોડક્શન હું તમને લાઈવ બનાવડાવીશ, અને બાકી તમને 4 ઇન્ટ્રોડક્શન્સ તમને જાતે કરવા મળશે, રાઈટ? 4 ટોપિક પર તમારે ઓલ્ટરનેટિવ ઇન્ટ્રોડક્શન્સ બે બે બનાવીને લાવવાના છે, રાઈટ? વોટ વિલ ડુ, વિલ બિલ્ડ ધી હોલ એસે એઝ આઈ ટોલ્ડ યુ અર્લિયર. તમે એને એક પીસ મેન્ટલ મેનરમાં બનાવવાનો ટ્રાય કરશો, ઠીક છે? આઈ હોપ યુ આર ધેર વિથ મી. ચાલો, તો ધીમે ધીમે આપણે આગળ વધીએ અને લેટ અસ કમ ટુ ધી another core area which is the how to write an essay. અને એનો આપણે લાંબો એસે બોડી વખતે બધું મેજર પાર્ટ કવર કરશું. આજે આપણે ઇન્ટ્રોડક્શનમાં બનાવીએ છીએ, રાઈટ? વોટ ઇઝ એન ઇન્ટ્રોડક્શન? એક ધમાકેદાર, મેં ઇન્ટ્રોડક્ટરી સેશનમાં પણ કીધું હતું, કોઈ પણ વસ્તુનું જેટલું બિગિનિંગ પાવરફુલ હોય ને, બરાબર, બિગિનિંગ જેટલું પાવરફુલ હોય ને એટલું જ એની ઇમ્પેક્ટ ભયંકર તમને જોવા મળે છે. અને બિગિનિંગ પાવરફુલ ક્યારે થાય, જ્યારે આપણે ઓવરઓલ એના પર સારું એવું સિસ્ટમેટિક ધ્યાન આપીએ, બરાબર? તો આપણું કામ શું છે, આપણે એક ધમાકેદાર બિગિનિંગ કરવાનું છે, રાઈટ? સો ધમાકેદાર બિગિનિંગ કઈ કઈ રીતે થાય, રાઈટ? હું અગેન, ઘણા લોકો માને છે કે અમુક રીતે કરાય ના કરાય. આઈ વુડ સે ઇટ ડિપેન્ડ્સ ઓન વોટ ટોપિક ઇઝ આસ્ક્ડ. કયા ટોપિક પર તમે એસે લખો છો એ નક્કી કરશે, અને પછી તમે મને કહેજો, યુ વિલ સિલેક્ટ 2 ટોપિક્સ, બરાબર? શું કરવાનું છે, તમારે લોકોએ મને વોટ આપવાના છે, તમારે પિક કરવાના છે 2 ટોપિક, અને હું એના પર તમને મારા ઇન્ટ્રોડક્શન, મારી થિંકિંગ પ્રોસેસથી તમને બનાવતા શીખવાડીશ, જસ્ટ એઝ અ ડેમોન્સ્ટ્રેશન, કે જેથી તમે એને આગળ જઈને maybe just I'll just guide you because you all are in your level of preparations, તો તમને ઓવરઓલ આપોઆપ બનશે, ઠીક છે? બટ I'll maybe creating 4 alternative introductions today itself, રાઈટ? કે જેથી તમને આઈડિયા આવે કે ઓકે, આને ઇન્ટ્રોડક્શન, અને જો હું ટોપિક પોતે નક્કી કરીને નથી આવ્યો, મતલબ આઈ વિલ બી ક્રિએટિંગ ધી એસે એટ ધીસ મોમેન્ટ લાઈવ, બરાબર? કારણ કે એક્ઝામમાં અલ્ટિમેટલી શું મેટર કરે છે, વોટ યુ આર એબલ ટુ ક્રિએટ લાઈવ. અને ઘણીવાર લોકો કહેતા હોય છે ને કે યુ શુડ ગો પ્રિપેર્ડ ઇન એન એસે.
I would say you cannot be prepared for an essay per se. You can develop an approach or attitude for an essay. Attitude હોવો જોઈએ. ચલો તો પહેલો અને મારો ફેવરિટ રસ્તો છે કે I always go by a story. Right. What is a story? ફોર એક્ઝામ્પલ આપણે એક કામ કરીએ, પહેલા ટોપિક ચૂઝ જ કરી લઈએ અને એમાંથી મારું પ્રિફર્ડ મીન્સ તમને બતાવી દઉં. બરાબર, કે હું કયા પ્રમાણે કેવી સ્ટોરી બનાવું છું. તો રેડી થઈ જાઓ, તમારે ખાલી નંબર લખવાનો છે. પહેલા તો એ મને કહો, 26 નંબરની એડવર્ટાઇઝમેન્ટ કે 10 નંબરની એડવર્ટાઇઝમેન્ટ, કયું લેવું છે? 5 પહેલા જે આન્સર આવશે એના પરથી હું મેજોરિટી પ્રમાણે નક્કી કરીશ કે કયા વર્ષનું પેપર લેવું છે. જયરાજ છે 26, 26, 26. ઓકે, 3-0, 4-0. ઓકે, તો પહેલા 6 આવી ગયા and we are taking the paper number 26. ચલો, હવે આમાંથી તમે મને કોઈ પણ ટોપિક કહો. રાઈટ, 1, 2, 3 માંથી એક કહો, 4, 5, 6 માંથી એક કહો. રાઈટ, વિલ ટેક 2 ટોપિક્સ જેના પર હું તમને બનાવી દઈશ. રાઈટ, હું તમને બનાવતો શીખવાડીશ. ધ 3 ક્વેશ્ચન્સ આર હિયર. ઓકે, 2, 2. ચલો 5 આવશે, એના પછી હું નક્કી કરી લઈશ 2. ફાઇન, 3-0, 4-0, 5-0. ચાલો, ડન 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 ડન. સો યસ, વન ટોપિક વિચ આઈલ ક્રિએટ. સી, એક્ઝામમાં મેં આના પર બનાવ્યું હતું. રાઈટ, જળવાયુ પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ પર મેં એસે લખ્યો તો ઇફેક્ટિવલી મને આમાં 21 માર્ક મળેલા છે. તો હવે આપણે શું કરીશું કે જ્યારે હું તમને ઇન્ટ્રોડક્શનનો ટોપિક સમજાવીશ ને ત્યારે હું તમને આનું ઇન્ટ્રોડક્શન બનાવી દઈશ કે વર્ચ્યુઅલ કરન્સીઝ, અને આના પર મારે બધું બનાવવું પડશે. હવે ધીસ વિલ બી ધેર વિથ મી એઝ અ કાઇન્ડ ઓફ માય લાઈવ અસાઇનમેન્ટ, કે જ્યાં હું અહીંયા તમારી સામે મારું બ્રેઇન સ્ટોર્મિંગ ડિસ્કસ કરીશ. બરાબર, કે આ ટોપિક પર હું કઈ રીતે વિચારું છું, કઈ રીતે મારા કનેક્શન્સ છે, મારા વાક્યો કેવા છે, હું કઈ રીતે લિંકેજીસ બનાવું છું. સી, અલ્ટિમેટલી મેં કાલે બહુ બધું સર્ચ કર્યું કે ભાઈ ઓવરઓલ વસ્તુ કેવી હોય, કઈ વસ્તુને સારી કહેવાય ના કહેવાય, પણ અલ્ટિમેટલી શું થાય છે ખબર છે કે there is nothing like universal best method to do anything or not to do anything. રાઈટ, તો એના કરતા મને લાગ્યું કે હું જે રીતે મારા એસે કરાવું છું એ બેટર છે રાધર દેન ફોલોઈંગ સમ ડિફાઇન્ડ બુક ઓર સમથિંગ. તો હું શું કરું છું, હવે આને એક સ્લાઇડમાં એડ કરી દઉં છું સો દેટ વી વિલ હેવ સમથિંગ હિયર ઇટસેલ્ફ, કે જેની મદદથી આપણે ઇન્ટ્રોડક્શન બનાવીએ અને તમે મારું કામ પણ જોતા જાઓ કે ઇન્ટ્રોડક્શન હું કયા બનાવું છું. હું લખીશ નહીં, હું બોલીશ કે સ્ટોરી કઈ છે. ઓકે, ચલો, તો માય ટોપિક્સ એન્ડ ફર્સ્ટ ટોપિક ને લઈ લીધો મેં કે વર્ચ્યુઅલ કરન્સીઝ. ચલો, બીજો ટોપિક 4, 5, 6 માંથી મને કહી દો સો દેટ આઈ ક્રિએટ સ્ટોરીઝ હિયર ઇટસેલ્ફ. 4, 5, 6 મેં એમાં 4th લખેલો છે, તો આઈ માઇટ હેવ સમ આઈડિયા, પણ જો કે એક વર્ષ પહેલા લખ્યું હોય, હરામ જો યાદ હોય તો. નહીં, 5th લખેલો છે મેં. યસ, ઓકે, બાયસ્ડ વ્યૂઝ 6, 5th, 6, 6, 6, 6, 6. ઓકે, સો વિલ ગો ફોર 6. ઠીક છે, મેજોરિટી લુક્સ લાઈક ઇટ્સ ટાઈ બિટવીન 5th and 6th, બટ આઈ વિલ ગો ફોર 6 કારણ કે મેં નથી લખ્યો તો મે બી ઇવન આઈ વિલ હેવ સમ ન્યૂ આઈડિયા. રાઈટ, સો હું આને કોપી કરી લઉં સો દેટ વી વિલ હેવ માય ટોપિક્સ રેડી ફોર મી એઝ વેલ, અને એના પર આપણે ઇન્ટ્રોડક્શન બનાવતા શીખીશું. રાઈટ, તો ક્યાંય પણ લાગે અટકો તો મને કહેજો, હું તમને જોડે જોડે ક્લિયર કરતો જઈશ. રાઈટ, ચલો, તો મારે ઓકે, ચલો, ડન. સો ધીસ આર માય ટોપિક્સ જેના પર મારે બનાવવાનું છે ઇન્ટ્રોડક્શન. ઠીક છે, ચલો, તો પાછા આવી જઈએ. રાઈટ, હું શું કહું છું, હું હવે સજેસ્ટ કરું છું કે there are actually 5 ways to create an introduction. હવે કેવું હોવું જોઈએ પહેલા એ સમજી લઈએ. જો, ઇન્ટ્રોડક્શન પહેલા તો કન્સાઇઝ હોવું જોઈએ, પછી બહુ લાંબુ ના હોવું જોઈએ. અરે 8 પેજનો એસે છે અને તમે 2 પેજનું ઇન્ટ્રોડક્શન બનાવો, નોટ વર્ક. કેચી હોવું જોઈએ, અપીલિંગ હોવું જોઈએ, ક્લોઝલી લિંક્ડ હોવું જોઈએ, ટોપિકની આજુબાજુ હોવું જોઈએ, આખા ટોપિકના મેજર એરિયા આવી જવા જોઈએ, અને શેના પર તમારો એસે જશે એનું બધું જ અહીંયાથી ખબર પડી જવી જોઈએ. ઇઝ ઇટ ક્લિયર? તો હવે એ પ્રમાણે તમે 5 રીતે એસેને બિલ્ડ કરી શકો. એસેના ઇન્ટ્રોડક્શન. How you can build the introduction? You can build in 5 different ways. પહેલું છે સ્ટોરીની મદદ, which is my general idea and this is how I create it. બરાબર, કોટેશન કોના માટે સારું છે કે જેનો મેમરી પાવર સરસ છે. બરાબર, અને જે લોકો એટલીસ્ટ 25-30 એરિયાને પ્રિપેર કરે અને 25-30 એરિયા માટે મે બી 10-10 કે 5-5 કોટ જાતે બનાવી લે.
આઈ કેનોટ ડુ ધેટ. બરાબર, આપણે કવિ છીએ તો આપણે લાઈવ જ એક્ઝામમાં કોટ બનાવીએ છીએ, પોએટ્રી બનાવીએ છીએ, તો આઈ ડોન્ટ ગો ફોર ધીસ. ફોર મી ઇટ ઇઝ વીકનેસ, ફોર યુ ઇટ કેન બી સ્ટ્રેન્થ. અગેન રિમેમ્બર, કોઈ સારું કે ખરાબ નથી, ઇટ ઇઝ હાઉ ઇફેક્ટિવલી યુ યુઝ ઇટ. રાઈટ, તો હું હમણાં એક સ્ટોરી બેઝ બનાવું છું. રાઈટ, then it is about a poem. Poem is a very good skill. એની ઇમ્પેક્ટ બહુ જ મેક્સિમમ હોય, પણ પ્રોબ્લેમ છે કે આર્ટ છે ને, આર્ટમાં તો હું ભીમબેટકા સ્ટાઇલમાં છું. રાઈટ, તો ફોર મી ઇટ ઇઝ મોર ઓર લેસ રૂલ્ડ આઉટ. હા, વચ્ચે વચ્ચે છેલ્લે કઈ ક્લાઇમેટ ચેન્જ હતું તો મેં એક પોએટ્રી બનાવેલી છે, બટ જનરલી આઈ અવોઇડ. તો ઇટ ઇઝ નોટ એન એરિયા ફોર મી કે જેની મદદથી હું ઇન્ટ્રોડક્શન બનાવું છું. Then the third one is, yes, historical event. Or you can do something like RRR. What RRR has done? They has taken several characters from the history, but what they have done is that એમણે એ several character લીધા અને એને new context આપ્યું. બરાબર, મતલબ આને historical plus fiction, historical fiction કહેવાય. And you can go for this. Either you can describe the whole historical event or historical plus fictional. બરાબર, કે જો આવું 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 થયું પણ આની જગ્યાએ આવું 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 હોત તો. રાઈટ, આઈ માઇટ બી યુઝિંગ ધીસ. આઈ ડોન્ટ નો ઇવન યેટ કે હું કયા ટાઈપનું ઇન્ટ્રોડક્શન બનાવીશ. જસ્ટ આઈ વિલ નાઉ લુક એટ ઇટ. ઓર ધ બેસ્ટ વે, ઇઝીએસ્ટ વે, ધીસ ઇઝ ધ ઇઝીએસ્ટ. બરાબર, કે જે તમને રિસેન્ટલી કરંટ ઇવેન્ટ યાદ હોય એને તમે એક ડિટેલમાં સમજાવો. ડિટેલ મતલબ નોટ મોર દેન 1 to 2 પેરેગ્રાફ્સ, and ultimately you jump to the main topic. So ultimately what we are trying to do, આપણને જે પણ ટોપિક પૂછ્યો છે એની પર પહોંચવા માટે એનું પહેલું પેરેગ્રાફ કેવો હશે એ આપણે બનાવવાનું છે. રાઈટ, હોપફુલી યુ આર રેડી. ઓકે, ચલો, આઈ એમ રેડી. એટલીસ્ટ મારે બનાવવાનું છે. સો આઈ વિલ ક્રિએટ, અને પછી હું તમને તમારું ટાસ્ક આપી દઈશ કે તમારે ચાર લોકોએ, એટલે સોરી, 4 ટોપિક પર બે ઇન્ટ્રોડક્શન બનાવવાના છે. મતલબ ઇન શોર્ટ યુ વિલ રાઇટ 8 ઇન્ટ્રોઝ. ઠીક છે, તમારા ટોપિક તમને હમણાં મળી જશે. રાઈટ, એન્ડ વિલ ગો ફોર ધેટ એઝ વેલ. ડન, ચલો. સો ફર્સ્ટ થિંગ, પહેલો ટોપિક છે વર્ચ્યુઅલ કરન્સીઝ લાઇક બિટકોઇન કેન બી ડબલ એજ સ્વોર્ડ ફોર એન ઇકોનોમી લાઇક ઇન્ડિયા. કે વર્ચ્યુઅલ કરન્સી જે છે જેમ કે બિટકોઇન એ ભારત જેવા કન્ટ્રીની ઇકોનોમી માટે, બરાબર, ડબલ એજ એટલે કે દોધારી તલવાર. દોધારી તલવાર એટલે શું થવું કે સારું બી હોઈ શકે અને મે બી એડવર્સલી પણ કામ કરી શકે. વી ડોન્ટ નો કઈ રીતે કામ કરી શકે. રાઈટ, તો આને ઇન્ટ્રોડ્યુસ કરવું છે. રાઈટ, તો હું કયા એપ્રોચ હવે આ ટોપિક પરથી અત્યારે વિચારું તો મને સુટેબલ લાગે છે. એક તો છે સ્ટોરી અને બીજો છે હિસ્ટોરિકલ કન્ટેક્સ્ટ. હિસ્ટોરિકલ પ્લસ ફિક્શન. જોજો હવે કઈ રીતે બનાવું છું. ચલો, સો વર્ચ્યુઅલ કરન્સીની હું વાત કરું છું તો વર્ચ્યુઅલ કરન્સીમાં હું શું કહીશ? ઓકે, વોટ આઈ વિલ થિંક ઇઝ, ફાઇન, વર્ચ્યુઅલ કરન્સી એટલે શું કે જે આમ છે નહીં, પણ વર્ચ્યુઅલ કરન્સી ઇઝ વોટ? ઇટ ઇઝ એસેન્શિયલી an economic technology, economic currency or economic technology. Economic plus technology નો સંગમ છે. બરાબર, તો કેન આઈ ગો ફોર ધ હિસ્ટોરિકલ કન્ટેક્સ્ટ કે જ્યાંથી કોઈ પણ ટાઈપની કરન્સી થઈ હશે અને એની મે બી પોઝિટિવ અને નેગેટિવ ઇમ્પેક્ટ આવી હશે એવા કોઈ ઇન્સિડન્ટ હું પોઈન્ટ આઉટ કરી શકું હિસ્ટ્રીમાંથી? યસ, if I've read my history well, so I might be having some clues regarding this area. For example, એક હું તમને બતાવું છું પછી હું એની સ્ટોરીને કમ્બાઈન કરું. એક છે બાર્ટર સિસ્ટમ, મતલબ એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ આપતા હતા અને એ રીતે આપણે કંઈક કામ ચલાવતા હતા. પછી then we came up with the metal coins, preferably precious coins, and then we go for presently. હવે બહુ બ્રીફમાં લઉં છું, રાઈટ, ડિટેલમાં નથી જતો. તો અત્યારે આપણે કઈ કહીએ છીએ કે જેને આપણે ખાલી નોશનલ મની કહીએ છીએ. નોશનલ મની, બરાબર, કે જે એકચ્યુઅલી રિયલ મની નથી. બરાબર, એ ખાલી નોશનલ છે. 100ની નોટની વેલ્યુ કઈ નથી. It is just a signature, so it is a notional value છે. Right, so what I can do is I can go for the history of the currencies and the next natural step would be a virtual currency. Right, તો હું કઈ રીતે સ્ટાર્ટ કરી શકું? બરાબર, કઈક આવી રીતે કે ભાઈ the development of, બરાબર, the development and the growth of human history. અગેન હું ગુજરાતીમાં બી એક વાક્ય બોલતો જઈશ. બરાબર, તમારે લખવું હોય તો લખી દેજો, અધરવાઇઝ રેકોર્ડિંગમાંથી ફરી સાંભળી લેજો. ઠીક છે, હું સાથે સાથે લખતો નથી. રાઈટ, તો શું કહું છું, જો ધ ડેવલપમેન્ટ એન્ડ ગ્રોથ એટલે કે માનવ જાતિનો વિકાસ અને ડેવલપમેન્ટ અને ગ્રોથ એટલે એક જ થવું. ધ એક્ઝિસ્ટન્સ એન્ડ ગ્રોથ ઓફ હ્યુમન સુપરિયોરિટી.
entirely depends on multiple aspects, one of them which is currency. કે ભાઈ હ્યુમન કાઇન્ડનું સર્વાઈવલ થવું અને એમનો થ્રાઇવિંગ થવું, તો એના માટે વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ રીઝન કયું છે કે ઇવેન્ચ્યુઅલી એ લોકોએ કોઈક એવો રસ્તો શોધી કાઢ્યો જેમાંથી બે પાર્ટી પોતાની જોડેની સ્પેશિયાલિટી અને પોતાની સ્કિલ, પ્રોડક્ટ, ફિઝિકલ સર્વિસ એકબીજાની જોડે કમ્યુનિકેટ કરી શકે. રાઈટ, મતલબ આઈ એમ ડિફાઇનિંગ અ બ્રોડર વે ધ ફંક્શન ઓફ કરન્સી. Right. What I'm doing, I'm defining the concept of function of the currency. And initially, it was the barter system, બરાબર, which evolved in the પહેલા એ શું હતી, વસ્તુઓના બદલામાં વસ્તુઓ, ચીજ વસ્તુની હેરફેર, કે જેની મદદથી it was initially the barter system which facilitated the organized society. કે આખી આખી સોસાયટીનું અસ્તિત્વ ડિપેન્ડ થવું, કારણ કે વર્ક સ્પેશિયલાઇઝેશન પોસિબલ થયું, કારણ કે લોકો એકબીજાને એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ આપી, એક સર્વિસના બદલામાં બીજી સર્વિસ આપી. Eventually, the metal coins were also introduced, which provided some sort of centralization and control. Eventually, with the modern era, the fictitious assets or notional assets like modern currency have been evolved. Right? તો મેં શું કર્યું, એક હિસ્ટ્રી લઈ લીધી અને ફિક્શન કમ્પોનન્ટ અહીંયા મેં ઓછો રાખ્યો છે. અગેન હું થોડા ટાઈમ પછી ફરી સ્ટોરી બનાવું તો મારામાં ફિક્શનલ કમ્પોનન્ટ વધી શકે. સી માય સ્ટોરીઝ એવરી ટાઈમ આઈ ક્રિએટ ઇન્ટ્રોડક્શન વિલ બી વેરી ડિફરન્ટ. હવે ફરી બોલવા જેવું આનું મારાથી નહીં નીકળે. રાઈટ, તો દેટ્સ વોટ અ ડાયનામિઝમ હેઝ ટુ બી. કે એકનો એક આઈડિયા તમને ના આવવો જોઈએ. યુ શુડ બી એબલ ટુ કમ અપ વિથ ન્યુ આઈડિયા એવરી સિંગલ ટાઈમ યુ થિંક અબાઉટ અ ટોપિક. રાઈટ, ચલો હવે આગળ જઈએ. તો હવે અલ્ટિમેટલી તમે શું કહી શકો કે ધ રિસન્ટ ડેવલપમેન્ટ ઓફ વર્ચ્યુઅલ કરન્સી can provide to be the game changer, bracketમાં positive or negative, for the whole humankind, let it be India. એટલે કે ખાલી ઓવરઓલ માણસ માટે જ, આના માટે જ નહીં પણ આખી માનવ જાતિ માટે ગેમ ચેન્જર તરીકે સાબિત થઈ શકે. રાઈટ, સો ધીસ ઇઝ નથિંગ બટ અ હિસ્ટોરિકલ અને કોન્સેપ્ચ્યુઅલ કોન્સેપ્ટ. એવરીબડી મજા આવી કે આવી રીતે કંઈક તમે ઇન્ટ્રોડક્શન બનાવી શકો. રાઈટ, જોડે રહેજો, એટલીસ્ટ કંઈક ખબર પડતી રહે મને કે જાગો છો. ठीक है, okay, yes. So this is one way where I created a story with the help of this approach. Second approach is a story writing. Story writing बहुत easy હોય છે, at least for me. હું શું કહીશ, હું એવું કહીશ કે the year is 20, for example હું કહીશ કે a person dreamt, બરાબર, એક માણસ સૂતો હતો, બરાબર, 1999 ની વાત છે, બરાબર, એક માણસ સૂતો હતો અને એને એક સપનું આવ્યું કે એ બહાર જાય છે અને એ જુએ છે કે ઓહો લોકોને કશું વોલેટની જરૂર નથી, બરાબર, એ જ્યાં જાય છે સ્ટોરમાંથી બહાર નીકળે છે અને એનું પેમેન્ટ થઈ ગયું હોય છે. મતલબ ઓલમોસ્ટ યુ ક્રિએટ અ ફિક્શન સિસ્ટમ, બરાબર, કે 1999 માં આવું સપનું હતું, બરાબર, કે તમે જ્યાં પણ જશો તમારું પેમેન્ટ ઓટોમેટિકલી થઈ ગયું હશે, આ થઈ ગયું હશે, આ થઈ ગયું હશે. ઇમેજિન કે એ પર્સન હાઇબરનેશનમાં જતો રહ્યો, બરાબર, હાઇબરનેશન ખબર છે ને, દેડકાઓને અમુક પ્રાણીઓ કરે, શીત સમાધિ જેને કહીએ, રાઈટ, તો એમાં એ જતો રહ્યો અને ઓલ ઓફ અ સડન ધ પર્સન વેક્સ અપ ઇન 2022 and what he observes, wow, his dreams have become reality. રાઈટ, કઈ રિયાલિટી, એ જાય છે અને એને ક્યાંય ઉભું રહેવાની જરૂર નથી. ઇનફેક્ટ દેર આર સુપર માર્કેટ્સ ઇન વર્લ્ડ અમેરિકા એન્ડ સમ ડેવલપ કન્ટ્રીઝ કે જ્યાં તમે જાઓ તમારે બાયોમેટ્રિક જોડે ડેટા કનેક્ટેડ છે અને એ ડેટાની મદદથી તમારે આ થાય છે, ઓટોમેટિકલી થાય છે અને એમાં નેક્સ્ટ ઇવોલ્યુશન એને પણ ફર્ધર લઈ જાય એવું છે બિટકોઇન્સ અને વર્ચ્યુઅલ કરન્સી. સમજાય છે? સો ધીસ ઇઝ હાઉ આઈ ક્રિએટેડ અનધર સ્ટોરી. એક સપનું ને એનું મેં સપના, સપનામાં વર્ચ્યુઅલ કરન્સી અને સમથિંગ લાઈક ધેટ. ઠીક છે? સો ધીસ ઇઝ હાઉ યુ કેન ક્રિએટ સમથિંગ હિસ્ટ્રી, સ્ટોરી, બધું મિક્સચરમાં તમે આવી રીતે બનાવી શકો. આઈ હોપ ત્યાં જ ઇલોન મસ્કની ટ્વીટ આવ્યું ને બિટકોઇનનો ભાવ ગયો, ઘટી ગયો હતો, કંગાળ થઈ ગયો. યસ, યુ કેન લેટર ઓન ઇન્ક્લુડ ધેટ એઝ અ લિમિટેશન, હર્ષ, ઓફ ધી બિટકોઇન. અને જે વર્ચ્યુઅલ કરન્સી છે એમાં કયો બેઝ નથી ને કોઈ જ્યારે બેકગ્રાઉન્ડ ના હોય, કોઈ ઇન્ટ્રેન્સિક એસેટ્સ ના હોય, તો એની લિમિટેશનના ફોર્મમાં આપણે બોડી ડિસ્કસ કરીશું ત્યારે હું તમારા જોડેથી, બધા જોડેથી ટોપિકનો ફીડબેક માંગીશ. ઠીક છે? ફોર ધ ઇન્ટ્રોડક્શન આઈ થિંક ધીસ ઇઝ ફાઇન. મેં મારી બે સ્ટોરીઓ બનાવી દીધું.
ઓફકોર્સ ડિયર, રિસ્ક રિલેટેડ બધી જ સ્ટોરીઓ બનાવાય. આ મારી પર્સનલ સ્ટોરી છે, સમજાય છે કમલ? આઈ ડુ નોટ સે ધીસ ઇઝ ધી બેસ્ટ સ્ટોરી. આઈ એમ સેઇંગ ધીસ ઇઝ અ સ્ટોરી ઓફ અ પર્સન નેમ કુનાલ. ધેટ્સ ઇટ. રાઈટ, યુ કેન ક્રિએટ 1,000 સ્ટોરીઝ. બરાબર? યસ, ડબલ એજ હાઇલાઇટ થતી હોય તમે એવી બી કોઈ સ્ટોરી બનાવી શકો હર્ષ. બરાબર? કે મેં જોયું હતું કે આવું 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 થશે, પણ અચાનક જ પેરેલલ યુનિવર્સ ખુલ્યું અને મને બીજી એક રિયાલિટી દેખાય. મે બી આ ટાઈપનું. બરાબર, માર્વેલ સિનેમેટિક યુનિવર્સથી ઇન્સ્પાયર થઈને ડોક્ટર સ્ટ્રેન્જના નવા મૂવીની લાઈન પર બી તમે બનાવી શકો. મતલબ ધી ઓપોર્ચ્યુનિટીઝ આર એન્ડલેસ. ધ મોર ઇન્ટરેસ્ટિંગ ઇન્ટ્રોડક્શન યુ હેવ, ટ્રસ્ટ મી, ગ્રિપ્સ જેટલી વધારે છે એટલા જ ચાન્સીસ છે કે સામેવાળો માણસને મજા આવશે તમારી વસ્તુ સાંભળવામાં, મતલબ કે વાંચવામાં. અલ્ટિમેટલી વોટ યુ હેવ ટુ ડુ, યુ હેવ ટુ મેક પર્સન રીડ યોર સ્ટોરી, રાઈટ, યોર એસે. જો એ વાંચશે તો માર્ક આપશે ને. તમે સારું લખ્યું છે કે ખરાબ લખ્યું છે પછી આવે, પણ તમારું ઇન્ટ્રોડક્શન એવું તો હોવું જ જોઈએ, રાઈટ, which should be able to create an enough interest, catch appealing, so that they will come and spend some time with you. I hope this message is clear. ચલો, તો હજી મારે બે સ્ટોરી બનાવવાની છે 4 મિનિટની અંદર, તો ચલો હું ફરી સ્ટોરી બનાવું છું. જસ્ટ અ સેકન્ડ, પાણી પી લો. ચલો, ટોપિક શું છે કે ભાઈ ભારતમાં ભૌગોલિક, સામાજિક, આર્થિક અને પોલિટિકલ જે પણ પ્રકારની વિવિધતાઓ છે, બરાબર, કે જે ડાયવર્સિટી છે બેઝિકલી, શું એ એલાઉ કરે છે કે ભાઈ એની આ બધું હોવા છતાં શું આપણે વન નેશન વન ઇલેક્શનની ફિલોસોફીમાં જવું જોઈએ? ડિસ્કસ કરું. ઠીક છે, વન નેશન વન ઇલેક્શન, ફાઇન. ચલો, વન નેશન વન ઇલેક્શન પર કયો વસ્તુ શૂટ થાય? આઈ ગેસ આમાં છે ને એક કોટેશન તમે યાદ કરી શકો. કઈ રીતે? ઇટ વુડ બી બેટર. અગેન કોઈ સ્ટાન્ડર્ડ રૂલ નહીં રાખવાનો, ટોપિક નક્કી કરે. કોટેશન એટલે શું? હવે કોટેશન ઘણીવાર તમને ખબર હોય કે કોણે કીધું, પણ ઘણીવાર ના પણ ખબર હોય કે કોણે કીધું, તો ઇટ ડઝન્ટ મેટર. તો જો કશું તમને ના ખબર પડે તો આપણા બાબા સાહેબ આંબેડકર એટલા ઇન્ટેલિજન્ટ બ્રિલિયન્ટ હતા કે સમવેર ડાઉન ધી લાઈન હી મસ્ટ હેવ સેડ સમથિંગ, રાઈટ? તો maybe you can create something કે ભાઈ it one of the topic which was debated in our constituent assembly, બરાબર, which was an idea of having a common election for both levels, which is this and this, which would serve as a foundational breakground. અથવા તો તમે એક હિસ્ટોરિકલ કન્ટેક્સ લખી શકો કે જ્યાં તમે કહી શકો કે 1952 થી 1967 સુધી, બોલો હું આ વાક્ય લખું છું રવિ, જોઈને ગંડા આપણા વિચારો. યસ. સો 1952 થી 1967 સુધી ઇનફેક્ટ ઇન્ડિયામાં તમે ડિબેટ સાંભળી હશે, રાઈટ? વન નેશન વન ઇલેક્શનની ડિબેટમાં ક્લિયરલી આપણને રિમાઇન્ડ કરાવી દીધું છે. યસ, જો એના બહુ ફાયદાઓ છે. વોટ એવર આર્ટિકલ્સ આઈ રિકમેન્ડ, જસ્ટ લિસન ટુ ઇટ. ગ્રેટ એડવાન્ટેજીસ. ચલો, તો તમે આ હિસ્ટ્રીને પણ કોટ કરી શકો કે ઇન્ડિયામાં સાયમલ્ટેનિયસ ઇલેક્શન હતા જ, બરાબર. તો હવે ફરી કેમ ના લઈ શકાય? રાઈટ, અને ત્યાંથી તમે ઇન્ટ્રોડ્યુસ કરો ટોપિકને. યુ ક્રિએટ અ ક્વેશ્ચન, યુ ક્રિએટ અ સવાલ, યુ ક્રિએટ અ સ્ક્રીન. અને તમે કહી શકો કે જો પહેલા હતું તો હવે કેમ નહીં, રાઈટ? કરંટ કોન્ટેક્સમાં કેમ આવી શકે, ના આવી શકે, એ બધી આગળની એસેની ટોપિક થઈ ગઈ. ઠીક છે? સો ધીસ ઇઝ માય વન વે જ્યાં હું કોઈ હિસ્ટ્રીને કે કોઈ કોટને કોટ કરીશ અને એની મદદથી હું કરી શકું. પછી બીજું એક શું થાય? બીજું તમે ઇન્ડિયાની એક કલ્ચરલ, કારણ કે જો આગળનો ટોપિક શું કહે છે કે કલ્ચરલ ડાયવર્સિટી ને વેરાયટી બતાવે છે, પણ એને રિગાર્ડિંગ એક જ ઇલેક્શન એક જ ટાઈમે બધું શું ફિઝિબલ છે, રિલાયેબલ છે કે નહીં? જ્યારે એવું સાબિત કરવું હોય ને તો યુ ક્રિએટ અ સિચ્યુએશન કે જ્યાં તમે પહેલા પેરેગ્રાફમાં ખાલી ડાયવર્સિટી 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 લખો, છેલ્લે પૂછો આટલું બધું ડાયવર્સિટી શું એક જ ઇલેક્શન અમે સર્વાઈવ કરી શકે? ક્વેશ્ચન માર્ક. કેન યુ ઇન્ટ્રોડ્યુસ યોર એસે? ફોર એક્ઝામ્પલ લેટ મી જસ્ટ ટેલ યુ, રાઈટ, કે સમજો તમે કે ફોર એક્ઝામ્પલ ઇન્ડિયા છે, એમાં ક્યાંક રણ જોવા મળે છે, તો ક્યાંક દુનિયાનો સૌથી વધુ વરસાદ જોવા મળે છે, ક્યાંક 15,000-7,500 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે, તો ક્યાંક એકદમ ડિસ્કનેક્ટેડ હોય એવો અંતરિયાળ પ્રદેશ છે, બરાબર. ક્યાંક તમને પર્વતો જોવા મળે છે, તો ક્યાંક તમને મોટા મોટા પ્લેદુ ઘાસના મેદાનો એવું બધું જોવા મળે છે. કલ્ચરલી, રિલિજિયસલી આ બધી જગ્યાએ તમને ડાયવર્સિટી જોવા મળે છે. લોકોના ધર્મ, જાતિ આ બધું અલગ જોવા મળે છે. પોલિટિકલ પાર્ટીઝ ઘણા સ્ટેટમાં જે ડોમિનેન્ટ છે એ નેશનલ લેવલે નથી.
સાઉથના સ્ટેટ્સમાં નેશનલ પાર્ટીનું કે જે રૂલિંગ છે એનું કદાચ એકાઉન્ટ નથી ખુલતું, રાઈટ? સો ઇન ધીસ કાઇન્ડ ઓફ ડાયવર્સિટી, do we agree that the idea where we have one nation, one election, કે જે બેઝિકલી વાત કરે છે કે આખા દેશમાં એક સાથે એક જ ઇલેક્શન કરી શકાય, તો આ આઈડિયા વ્યાજબી લાગે છે? ચલો આપણે ડિસ્કસ કરીએ. એન્ડ ધીસ ઇઝ હાઉ યુ કેન ઇન્ટ્રોડ્યુસ યોર એસે, રાઈટ? આઈ હોપ આઈ ડીડ માય ક્લાસ વર્ક વેલ, રાઈટ? મેં મારા 4 ઇન્ટ્રોડક્શન તમને, ગુડ રવિ, ફાઇન, વેરી નાઇસ, ઠીક છે? તો this is one way to introduce, right? I actually discussed several ways how you can create an introduction. This is just a tentative. Thank you. See, this is just a tentative, કે આવી રીતે તમે કંઈક ઇન્ટ્રોડક્શન બનાવી શકો, રાઈટ? વન્સ વી લર્ન ધીસ, હવે તમારું હોમવર્ક, મારું કામ કરી દીધું. હા, પ્લીઝ નોટ ડાઉન કરી લો. હવે હું આમાં એક શબ્દ નહીં બોલું, આઈ વિલ જસ્ટ રીડ આઉટ. And this will be for 4 essay topics. No choice. તમારે ચારેય ટોપિકમાં તમારે કમ્પલસરી ઇન્ટ્રોડક્શન દરેક માટે મિનિમમ 2 ઇન્ટ્રો બનાવવાના છે. Is it clear? You are supposed to create 2 introductions for each and every topic. मतलब you will have 8 introduction. And please કોઈ કહેતા નહીં બહુ ટાઈમ છે. We are not meeting tomorrow. We will be meeting day after tomorrow. આપણે એટલીસ્ટ 2 દિવસનો ગેપ રાખીશું, એક દિવસનો, બરાબર? કે જેથી તમને 48 કલાક મળે. 48 કલાકમાં આઈ ગેસ 5-5 મિનિટના 8 ઇન્ટ્રો તો લખાયો. તો આઈ થિંક ઇટ ઇઝ નોટ અ હાઈ ડિમાન્ડ. યુ કેન રાઇટ ડાઉન ધી ફર્સ્ટ ટોપિક, બરાબર? સેકન્ડ ટોપિક, થર્ડ ટોપિક, ફોર્થ ટોપિક. ફર્સ્ટ ટોપિક, વેર ધેર ઇઝ ઇન્ટિગ્રિટી, ધેર ઇઝ નો નીડ ઓફ રૂલ્સ. બાય ધ વે, તમે આનું ગુજરાતી કોપી કરજો, ટાઈપ કરજો ગૂગલમાં, ભાષાંતર આવે લઈ લેજો, બરાબર? મેં ખાલી ઇંગ્લિશમાં લખ્યું છે. પ્લીઝ યાદ રાખજો, ભાષા અંગ્રેજીમાં લખવું જરૂરી નથી. તમે કોઈ પણ ભાષા ઇંગ્લિશ કે ગુજરાતીમાં, બરાબર? અને ગૂગલમાં ટ્રાન્સલેટ તમારી રીતે કરી દીશો કે જ્યાં ઇન્ટિગ્રિટીને જે ગુજરાતીમાં કહેવાતું હોય, બરાબર? જ્યાં ઇન્ટિગ્રિટી છે ત્યાં માત્ર નિયમોની જરૂર છે જ નહીં, બરાબર? મારું ગુજરાતીમાં થોડું, ભલે ગુજરાતી મીડિયમમાં 12મા સુધી ભણ્યો, પણ થોડા ઘણા ઇશ્યુઝ છે. તો ઠીક છે, હવે દરેકની લિમિટેશન હોય. આઈ હેવ that. ઇન્ટિગ્રિટી એટલે શું કહેવાય યાર? બોલો ને કોઈ ગુજરાતીમાં. એકાત્મતા કે શું કહેવાય? ઓકે, જી કહેવાતું હોય. સંકલન, સત્યનિષ્ઠા. યસ, સત્યનિષ્ઠા. પરફેક્ટ, થેન્ક યુ. ચલો, મને નવું નવું જાણવા મળશે. ચલો, then second topic is real is rational and rational is real. આ વખતનો યુપીએસસી નો ટોપિક છે real is rational and the rational is real. Not more than 1 page. I would say not more than 1 page. અને એક લાઈનમાં 5 થી 6 વર્ડ્સ હોય, રાઈટ? એક લાઈનમાં 5 થી વર્ડ્સ હોય. હા, હું બોલું જ છું. સેકન્ડ ટોપિક ઇઝ યુપીએસસી નો 2021 નો પેપર છે, રાઈટ? હું મારા ઘરના ટોપિક બહુ ઓછા નાખીશ, અનલેસ આઈ ફીલ આઈ વિલ નોટ ઇન્ક્લુડ, ઠીક છે? આમાંથી ઘણા એસે હું પણ લખીશ ઇનફેક્ટ, તો ઇવન વી વિલ હેવ ધી સેમ એસે ટુ કમ્પેર એઝ વેલ. And always remember, there is no best essay, there is no model essay. All can write best essays, right? So please, koi eva misconception mein na rehta ki somebody will write brilliant and other will write average. So second one, the real is rational and rational is real. A third one મેં બનાવ્યો છે પ્રેઝન્ટ કન્ટેક્સ્ટમાં, કારણ કે આવું આપણે રિફોર્મ કર્યું અને પાછું ગયું, તો એટલા માટે મેં બનાવ્યો the path to India's path to glory goes through the process of reforms in the agriculture sector. Discuss your views. બરાબર? કે જો ઇન્ડિયાએ પોતાની જે ગ્લોરી છે, કે જે ઇન્ડિયાનું સ્ટેટસ છે વર્લ્ડ લેવલે, એને જો પ્રાપ્ત કરવું હશે તો એગ્રીકલ્ચર કે ખેતીમાં સુધારાઓ સિવાય કોઈ જ વિકલ્પ નથી, એવું હું કંઈક કહું છું, બરાબર? ડિસ્કસ યોર વ્યૂઝ. તમે આ સ્ટેટમેન્ટ સાથે એગ્રી કરી શકો, ના એગ્રી કરી શકો, તમને જે માન ફાવે એ કરી શકો. આ ટોપિક મેં બનાવ્યો છે. અને ચોથો ટોપિક છે યુપીએસસી 2020માં પૂછાયેલો છે, પેટ્રિયાર્કી ઇઝ ધ લીસ્ટ નોટિસ્ડ. કે પિતૃપ્રધાન જે માનસિકતા છે એ સૌથી ઓછી દેખાય છે, પણ મોસ્ટ સિગ્નિફિકન્ટ છે. સોશિયલ ઇનઇક્વાલિટી જે છે, સમાનમાં અસંગતતાઓ, અસમાનતા જોવા મળે છે, એમાં પેટ્રિયાર્કી સીધી રીતે નથી દેખાતી. પણ વેલ, વન ઓફ ધ બિગેસ્ટ એલિયન ઇઝ ધીસ, બિગેસ્ટ મોન્સ્ટર ઇઝ ધીસ, ઠીક છે? તો આ બધા તમારા ટોપિક છે, આના પર તમારે લખવાનું છે.
એસેસમેન્ટ અમારે કરવાનું છે, પણ લખશો તમે તો એસેસમેન્ટ થશે, રાઈટ? તો મેક શ્યોર કે તમે આનું લખી અને આપી દો, રાઈટ? એસેસમેન્ટ તમને જ્યારે પણ મળે વાંધો નથી, લખવું જરૂરી છે. એસેસમેન્ટ તમને બને એટલું જલ્દી કરી આપવામાં આવશે, ઠીક છે? સો આઈ ગેસ this is something from our side for the first topic. Hopefully you have enjoyed the session, અને બાકીના ટોપિક્સને આપણે ઇવેન્ચ્યુઅલી કરતા રહીશું. કોઈ ક્વેરી હોય તો just a minute, we will handle and then we'll end the session. We'll have 1 hour session at the same time, alternative day. Otherwise તમને શેડ્યુલમાં ટાઈમિંગ કમ્યુનિકેટ થઈ જશે કે નેક્સ્ટ સેશન ક્યારે છે. નેક્સ્ટ સેશન will be day after tomorrow, third day after tomorrow, બરાબર? that is on 9th, બરાબર? શનિવારે સવારે. ચલો, કોઈ ક્વેરી? And I guess hopefully you would have enjoyed. Yes, Harsh, just beta. Yes, sir. Hello, sir. Ha. Sir, the introduction that you have created right now, Hmm. in both the Hmm. introduction, you are open-ended at the end. So, sir, Yes. is it necessary to be open-ended, or we can take either side, whether it is good Bitcoin or not, or we can go in that? હા હા, યસ, ફાઇન, વેરી કરેક્ટ. મારો એપ્રોચ એવો હોય છે કે છે ને, હું એસેની બોડી માટે મારા સ્કોપ બહુ રાખું છું. અને મારો ઇન્ટ્રોડક્શન કેવું કરવાનું હોય છે કે જેથી લોકોને ખબર પડે, પણ બેલેન્સ એસે હોવો જોઈએ. તો મારે ડબલ એજેડ છે, તો હું કોઈ પણ એક સાઈડ લઈ જઈશ તો શું થશે કે આગળ સામેવાળાને ખબર પડી જશે કે આ પર્સન આ જ છે. ઇફ ધ પર્સન ઇઝ નોટ એગ્રીંગ ટુ માય માઇન્ડસેટ, તો થશે શું? If he is in favor of my ideology, he might like it and continue. If it doesn't like, so he might directly go against me. I don't want either of this to happen. સો એક બેલેન્સ ઇન્ટ્રોડક્શન હોય છે કે ભાઈ સપોઝ સોશિયલ ઇવિલ પર કોઈ એસી છે કે ભાઈ વુમન રિલેટેડ કોઈ ઓપરેશન થવું છે, તો એમાં તો ભાઈ સિંગલ વન સાઇડેડ તમે લઈ જાઓ, રાઈટ? શિવમ, એપ્રોક્સિમેટલી આઈ હોપ ધીસ જસ્ટિફાઈઝ, Yes. રાઈટ? હા હાજી હાજી, ચાલો. શિવમ, there will be around 10 sessions, બરાબર, મોર ઓર લેસ. હા, ફ્લો બકાય. ફ્લો આપણે આખું બોડીમાં 4 સેશન, 3-4 સેશન આપણે ડેડિકેટેડ, હું તમને બતાવું. ધીસ ઇઝ અ શેડ્યુલ. તો આપણા જે 3 સેશન છે ડેડિકેટેડ, અહીંયા હું તમને એપ્રોચીસ શીખવાડીશ, અને અહીંયા તમને આખું બોડી બનાવવામાં કન્ટિન્યુટી, ફ્લો કઈ રીતે ડિલિવર કરશું એના પર જ આપણે ડિસ્કશન કરવાના છીએ, રાઈટ? તો વી આર ગોઈંગ ટુ બી ધેર, હિમાલી, ઓન ગ્રેટ ડિટેલ ઇન સબસિક્વન્ટ સેશન્સ, રાઈટ? કારણ કે એ વસ્તુ એવી છે કે જે ઇવેન્ચ્યુઅલી આવશે, પ્રેક્ટિસથી આવશે, તરત નહીં આવે, ઠીક છે? હા, ભટકી જવાય જીવનમાં, બહુ બધી વાર ભટકી જવાય, રાઈટ? તો એસેમાં બી ભટકી જવાય, ઠીક છે? આઈ હોપ દેટ વુડ બી ફાઇન. તો આઈ ગેસ વી મે કોલ ઇટ અ ડે. અને તમારું હોમવર્ક તમારી રાહ જુએ છે. અગેન હું તમારી સ્લાઇડ્સ પર લઈ આવું, રાઈટ? ધીસ આર ધી 4 essays which you are supposed to write introduction for, right? ચલો, hopefully see you later on in the next session. Chalo, bye bye. Take care. Hopefully, you had enjoyed the session. Ultimately, learning, if it is not enjoyment, ऐसे वाला ग्रुप में તમે otherwise will exactly give you the mechanism કે કઈ રીતે તમારે એસે સબમિટ કરવાનું છે. એસેના ઇન્ટ્રોડક્શન, બધા ઇન્ટ્રોડક્શન એક સાથે લખીને એક જ પીડીએફ તમે પ્રોવાઈડ કરી દેજો, રાઈટ? વન પર્સનની વન પીડીએફ, જેની અંદર તમારા ચારેય ટોપિકના બે ઇન્ટ્રોડક્શન તમે લખી દો, રાઈટ? ધેટ વુડ બી ફાઇન. વિલ ક્લેરિફાય ઇન ધ ગ્રુપ, રાઈટ? કે કઈ રીતે તમારે સબમિટ કરવાનું છે. યસ, યુ વિલ બી સબમિટિંગ ઇન ધી ગ્રુપ ઓનલી, બરાબર? પણ ગ્રુપ પર કઈ રીતે કરવાનું છે હું તમને ઇન્ફોર્મેશન પછી આપી દઈશ, રાઈટ વિજય? તો that will be clarified in a while. Chalo, hopefully you would have a great time in the session. I absolutely had it, right? So મળીએ પછી. Bye bye, take care, all the very best.